આપણે ઇસ્કેમિયા સ્ટાર્ટ કર્યું. ઓકે ફાઇન, કંઈ વાંધો નહીં. યસ, અને આપણે ડેફિનેશન બેઝિક એનો કોન્સેપ્ટ એસ્ટાબ્લિશ કર્યો અને causative factors. Yes, ફટાફટ who will define the ischemia? Yes. Ischemia is actually the discrepancy in the oxygen supply and demand. Very good. Imbalance in, you can say, yes, supply and demand. There is imbalance in between supply, and there will be a relative ischemia, right? Yes, very good. And પછી આપણે causative factors જોયા હતા, right? Yes. Causative factors માં કેટેગરાઇઝ કર્યા હતા. તો વન કેટેગરી એવી હતી કે જેની અંદર બ્લડ સપ્લાય કટ ઓફ હોય. યસ, કઈ કેટેગરી ઓર અધર કન્ડિશન હતી? બે ત્રણ ફટાફટ. એથેરોસ્ક્લેરોટિક પ્લાક, રાઈટ? એમાં આપણે સ્ટેબલ પ્લાક ને અનસ્ટેબલ પ્લાકની વાત કરી હતી. પછી થોડા પ્લાક ડિસ્ટર્બ થાય તો કઈ કન્ડિશન થાય છે આજે બી થોડી એના પર બ્રીફ કરીશું. પણ હું ક્લિયર કરું છું કે આ જ વસ્તુ હું કેટેગરી સી ની અંદર બહુ ડિટેલમાં વાત કરીશ, રાઈટ? એથેરોજીનેસિસ થી લઈને એની પેથોફિઝિયોલોજી થી લઈ અને શું કહેવાય કે યુ કેન સે હિમોસ્ટેસિસ સુધીની વાત કરીશું, રાઈટ? અને પછી એન્ટીપ્લેટલેટ ડ્રગ આવશે, એટલે ખાસો કોમ્પોનન્ટ હિમેટોલોજીને આપણે કવર કરી લઈશું. ઓકે, યસ. તો ઇન શોર્ટ શું થાય કે વેસલ છે પાર્શિયલી અધરવાઇઝ યુ કેન સે સિગ્નિફિકન્ટલી ઓબ્સ્ટ્રક્ટેડ હોય, દેટ ઇઝ એથેરોમેટસ પ્લાક, રાઈટ? Then second condition આપણે discussion કરી in which you can say O2 supply is decreased, right? Blood supply is decreased, then O2 supply is decreased. So you can say severe lung disease. Then after, yes, hemoglobin, or yes, carboxyhemoglobin. Then after what else? Polycythemia. Yes, very good. Severe anemia, very good. It's a classical, you can say, example for the decrease in O2 supply. Okay, that particularly will come into the category when blood, you can say O2 demand is increased. So third category is apni in which yes, blood supply or O2 supply is okay, but demand by the tissue of the oxygen is significantly increased. Yes, what was that condition? LVH. Significant LVH. Yes, left ventricular hypertrophy in કઈ category કયા કારણોથી થાય છે આપણે જોઈ હતી. Then after, yes, physiological condition, that is pregnancy, especially twins pregnancy. Yes, તો આ પ્રમાણે આપણે ડિસ્કશન કરી હતી, રાઈટ? ઓકે ફાઇન. તો યસ, આપણે યસ પેથોલોજી કેવી રીતના યુ કેન સે એસ્ટાબ્લિશ થઈ? તો યુ કેન સે O2 supply is decrease O2 supply, yes, right? or and બંને બી હોઈ શકે, રાઈટ? યુ કેન સે ઇન્ક્રીઝ O2 demand, right? O2 demand, right? અને આના કારણે બેઝિકલી શું થશે? once there is imbalance in between, you can say O2 supply and O2 demand, there will be a relative ischemia. Hello, that you can say ischemia. Okay, right? Relative ischemia. And yes, there is a type of ischemia that we are going to discuss today. Yes. So yes, ischemia ne categorize karo to there is one category is, you can say, yes, angina, right? Then after બીજી કઈ કેટેગરી છે? યુ કેન સે એનાથી આગળ વધારે સિવિયર કન્ડિશન કઈ છે? માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન. ઓકે, okay, so this is angina, this is myocardial infarction. Yes, જો ઇસ્કેમિક અટેક હશે તો એન્જાઇના રહેશે, તો વર્સ થશે કન્ડિશન, તો કઈ કન્ડિશનમાં જશે? એમઆઈ. અને યસ, એકદમ લાર્જ શું કહેવાય ડ્રાસ્ટિક અને લાર્જ વોલ ઇન્વોલ્વિંગ માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન હશે તો શું થઈ શકે? સડન કાર્ડિયાક ડેથ. વેરી ગુડ. સડન કાર્ડિયાક ડેથ. એન્ડ માનો કે રિપીટેડ એન્જાઇનલ અટેક થયા જ કરે છે, અને માનો કે માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન બી થાય છે, અને
યુ કેન સે યસ રિપીટેડ ઇસ્કેમિક અટેક થવાના કારણે પેશન્ટ સડન કાર્ડિયક ડેથમાં નથી થતું, પણ શું કે હાર્ટનો સિગ્નિફિકન્ટ હેલ્ધી ઇન્ડિવિજ્યુઅલ પાર્ટ છે કેવો થઈ જાય છે, યુ કેન સે ઇસ્કેમિક થઈ જાય છે, જેના કારણે એ હેલ્ધી ઇન્ડિવિજ્યુઅલ પેશન્ટ છે કઈ કેટેગરીમાં જશે? CCF you can say, but you can say chronic ischemic disease. Yes, આ ત્રણે ત્રણ કેવી કન્ડિશન છે? એક્યુટ છે. જો આમાંથી પેશન્ટ બચી જશે તો મેજોરિટી આપણને આ કેસ જોવા મળતા હોય છે. ધેટ ઇઝ ક્રોનિક ઇસ્કેમિક હાર્ટ ડિઝીઝ, જે જનરલી જોતા હોય છે, રાઈટ. અને એની અંદર તમે મૂકી શકો રાઈટ, CCF મૂકી શકાય, એમાં કંઈ ખોટું નથી. વેરી ગુડ. તો આપણે આ બધા પેશન્ટ બહુ બધા જોઈએ છે, આપણે બધા જ પ્રકારના પેશન્ટ આપણે ઓલમોસ્ટ જોયેલા છે, રાઈટ. યસ, અંજાઇનાના યસ પાછા એની સબ કેટેગરી છે. યસ, ઓકે, નીચેની ઉપરથી નીચે જઈએ ચાલો. યસ, એની વન આઈડિયા અબાઉટ angina? Stable angina and unstable angina. Very good. બીજા કોઈ નામ ખબર છે? યસ, તો યસ, સપોઝ સ્ટેબલ angina. વેરી ગુડ. એ સાયન્ટિસ્ટના નામ ઉપર છે. યસ, યુ આર રાઈટ. Then after we can say yes, what? Unstable angina. I think 1859 માં ડોક્ટર પ્રિન્ઝમેટલ નામના ડોક્ટરે આ કન્ડિશનને ડિસ્ક્રાઇબ કરી હતી. એમના નામને ઓનર કરીને કન્ડિશનને નામ આપેલું છે, દેટ ઇઝ પ્રિન્ઝમેટલ angina, right? Done છે? Okay. So yes, what is stable angina, what is unstable angina, what is Prinzmetal angina? Let's discuss that in you can say in very detail. Yes, I think મેં ડિસ્કશન કરી હતી ફર્સ્ટ લેક્ચરમાં ઇસ્કેમિયાની અંદર. તો આપણે એથેરોમેટસ પ્લાકની યુ કેન સે પેથોલોજી જોઈ હતી. તો સપોઝ કાઇન્ડલી ફોકસ હિયર. સપોઝ ધીસ ઇઝ યસ યુ કેન સે વેસલ, રાઈટ. અને ઇસ્કેમિક હાર્ટ ડિઝીઝની વાત કરો તો ચલો અને કોરોનરી આર્ટરી રાખો, રાઈટ. સપોઝ ધીસ ઇઝ કોરોનરી આર્ટરી એન્ડ સપોઝ ધીસ ઇઝ ઓકે, ધીસ ઇઝ endothelial lining, right. આ વસ્તુ હું કેટેગરી સીમાં ફરીથી કહું છું, હું ડિસ્કસ કરીશ. પછી શું આવશે બેઝિકલી? સબ એન્ડોથેલિયલ કનેક્ટિવ ટિશ્યુ, પછી મીડિયા આવશે, સ્મૂથ મસલ લેયર ને પછી એડવેન્ટિશિયા, રાઈટ. તો એની અત્યારે જરૂર નથી, પણ માનો કે ઓકે અહીંયા હું થોડા રિપ્રેઝેન્ટેટિવ, સપોઝ ધીસ ઇઝ યસ સબ એન્ડોથેલિયલ કનેક્ટિવ ટિશ્યુ, રાઈટ. Then internal elastic lamina, and then after suppose this is okay. Sorry. Yes, suppose this is the smooth muscle layer, right. There will be so many layers. ઓકે, શું થાય છે બેઝિકલી? યસ, તો ડ્યુ ટુ there is a chronic and persistent injury to the you can say endothelial lining ને ક્રોનિક અને persistent ઇન્જરી થવાના કારણે હિમોડાયનામિકલી યુ કેન સી ઇન્જરી થવાના કારણે શું થશે? તો ઇન્ટીમાં છે બેઝિકલી શું થશે? ઇન્જર્ડ થશે ને શું કે એક રિસ્પોન્ડ કરશે, that would be a pathological response, right. અને બેઝિકલી શું થશે? there will be a yes there will be a you can say genesis of you can say atheroma, right. તો શું થાય છે? એની ટિપિકલ જે કન્ડિશન છે તો ત્યાં યુ કેન સે હેલ્ધી યુ કેન સે એન્ડોથેલિયલ લાઇનિંગ કેવી હશે? ડિસ્ટર્બટેડ હશે, રાઈટ. કેવી હશે? ડિસફંક્શનલ હશે, નોટ ડિસ્ટર્બટેડ પણ ડિસફંક્શનલ. બીજું શું હશે?
તો પ્લાકની અંદર કોર લિપિડ મટીરિયલ હશે, કોર લિપિડ મટીરિયલ, રાઈટ, ઇન્ટ્રા પ્લાક લિપિડ તમે કહી શકો, રાઈટ. અહીંયા શું છે બેઝિકલી, ધેટ ઇઝ હિયર બ્લડ ઇઝ સ્ટ્રીમિંગ, રાઈટ. ઓકે, બીજું શું થશે બેઝિકલી, યસ, તો દેર વિલ બી યુ કેન સે ફાઇબ્રસ કેપ હશે, અને ફાઇબ્રસ કેપની થિકનેસ કેવી છે પ્રમાણે આ પ્લાકનું બીજી રીતે કેટેગરાઇઝ થશે, રાધર સ્ટેબલ પ્લાક છે કે અનસ્ટેબલ પ્લાક છે, રાઈટ. તો અત્યારે આપણે માનો કે આ સ્ટેબલ પ્લાકની ડિસ્કશન કરી રહ્યા છે, તો દેર શુડ બી એ સ્ટેબલ એન્ડ થિક કેપ, ફાઇબ્રસ કેપ. બીજું શું હશે પ્લાકની, યસ, ઇન્ટ્રા પ્લાક મટીરિયલમાં, તો દેર વિલ બી એ ડિસ્ટ્રક્ટિવ સેલ, દેટ ઇઝ મેક્રોફેજ. પછી યસ, યુ કેન સે ફોમ સેલ. ફોમ સેલ બેઝિકલી શું છે, તો યસ, WBC ના એ પ્રકારના સેલ કે જે બહુ બધું લિપિડ મટીરિયલ ખાઈ અને કેવા થઈ ગયા છે, જાડા પાડા થઈ ગયા છે, એકદમ એટલા બધા ફેટી થઈ ગયા કે એની ટાઈમ દે કેન બસ્ટ. અને જે બસ્ટ હશે તો ઇટ વિલ, આ પ્લાક સ્ટેબલ રહેશે. કેવું કે દેર વિલ બી ડાયનામિક ચેન્જીસ ઇન ધ પ્લાક, અને ડાયનામિક ચેન્જ છે એ બેઝિકલી યસ એક્યુટ કોરોનરી સિન્ડ્રોમ માટે યુ કેન સે મોસ્ટ પેથોગ્નોમિક કન્ડિશન છે, ગમે ત્યારે ગમે તે થઈ શકે. ઓકે, બીજું શું હશે બેઝિકલી, યસ, તો દેર વિલ બી મેક્રોફેજીસ, યુ કેન સે યસ, ધેન ફોમ સેલ, ધેન અહીંથી સ્મૂથ મસલ થોડા માઇગ્રેટ થયા છે તો સ્મૂથ મસલ ત્યાં હશે બેઝિકલી, યસ. ધેન ફાઇબ્રસ મટીરિયલ હશે, કનેક્ટિવ ટિશ્યુ હશે, રાઈટ. તો ધીસ ઇઝ યુ કેન સે ટિપિકલ સ્ટેબલ એથેરોમેટસ પ્લાક, રાઈટ. ઓકે, હવે માનો કે આ પ્લાક 70% અથવા એનાથી ઓછું ઓબ્સ્ટ્રક્ટેડ હશે. સ્ટેબલ પ્લાક કેવું છે, સ્ટેબલ પ્લાક ઇન ધ એ કેટેગરી, એ કન્ડિશનમાં અથવા એ સેન્સમાં કહી શકાય કે આની એન્ડોથેલિયલ લાઇનિંગ ડિસ્ટર્બ નહીં થાય, કે ઇરોઝન બી નહીં થાય, અલ્સરેશન બી નહીં થાય, કે ફિશરિંગ બી નહીં થાય, જે આપણે ડિસ્કશન કરી દે અગાઉ, રાઈટ. હું હમણાં વાત કરું છું કઈ કન્ડિશન છે, તો ઇરોઝન, ધેન અલ્સરેશન, ખબર છે ને, ધેન આફ્ટર ફિશરિંગ એન્ડ rupturing, right? Okay, suppose this is coronary artery. Okay, હું એને થોડી વધારે bifurcate કરશું. Suppose this is the branches of the coronary artery, right? And suppose these are the, you can say, dependent myocardial piece કે જેને basically શું કરવાનું છે, yes, ઓક્સિજન સપ્લાય કરવાનો છે, ન્યુટ્રિશન સપ્લાય કરવાનો છે. તો શું થશે, અહીંથી જે અપ ટુ 70% કે ઓછો ઓબ્સ્ટ્રક્ટેડ સ્ટેબલ પ્લાક હશે, તો અહીંથી જે ટ્રિકલિંગ થતું હશે બ્લડ, જે યસ, એ ટ્રિકલિંગ થતું બ્લડ એટલું સફિશિયન્ટ હશે કે રેસ્ટિંગ કન્ડિશનમાં આ બધા ડિપેન્ડન્ટ માયોકાર્ડિયમને ઓક્સિજન સપ્લાય કરવા માટે કેવું છે કે મતલબ સફિશિયન્ટ હશે. તો એવું પેશન્ટ કે જેને કોરોનરી આર્ટરીની સ્ટેબલ પ્લાક છે પણ જે અપ ટુ 70% છે અથવા એનાથી ઓછું છે, તો રેસ્ટિંગ કન્ડિશનમાં એ જે સેમી ઓપન લ્યુમેન છે એમાંથી જે બ્લડ ટ્રિકલિંગ થઈ રહ્યું છે એટલું સફિશિયન્ટ છે કે યુ કેન સે માયોકાર્ડિયમની ઓક્સિજનની ડિમાન્ડને શું કરે છે, મીટ કરે છે, જેના કારણે દેર વિલ બી નો રિલેટિવ ઇસ્કેમિયા, રાઈટ. પણ આ જ પેશન્ટ યસ શું કરે છે, ફિઝિકલ કે ઇમોશનલ એક્ઝર્ટ કરે છે, રાઈટ, એક્ઝર્શન કરે છે ફિઝિકલ કે ઇમોશનલ. શું થશે, તો કાર્ડિયક વર્ક ઇન્ક્રીઝ થશે, રાઈટ. માનો કે કોઈ 50+ મેલ છે, ડાયાબિટીક છે, હાઇપરટેન્સિવ છે, સ્મોકિંગ કરે છે, અને એના કારણે કોરોનરી આર્ટરીનો સ્ટેબલ પ્લાક થયો છે, અને 2 માળની એને રાઈટ 2 માળની સીડીઓ ચડે છે, તો દેટ ઇઝ ફિઝિકલ એક્ઝર્શન, તો દેર વિલ ચાન્સ. અને યુ કેન સી ટિપિકલ કન્ડિશન બિંગ કે ડોક્ટર તમે અગર એની કોરોનરી એન્જિયોગ્રાફી કરાવી છે અને તમને ખબર છે કે એને 70% કે 65% ઓબ્સ્ટ્રક્શન છે, તો દેટ ઇઝ પેથોગ્નોમિક કન્ડિશન. યુ કેન સે પ્રિડિક્ટેબલ કન્ડિશન કે આ કાકા છે જો સીડીઓ ચડશે તો હી વિલ ડેવલપ એન્જાઇના, રાઈટ. તો એ પ્રિડિક્ટેબલ છે, એકદમ ટિપિકલ. એટલા માટે જ આ જે સ્ટેબલ એન્જાઇના છે એનું બીજું નામ છે ટિપિકલ એન્જાઇના. હેલો, શું નામ છે? ટિપિકલ એન્જાઇના, રાઈટ. અને યસ, માનો કે કરશે બેઝિકલી શું થશે, એન્જાઇના વિલ ઇસ્કેમિયા પ્રેસિપિટેટ થશે, શું થશે, ચેસ્ટ પેન થશે, રાઈટ. ક્લાસિકલ એના સિમ્ટમ્સ જોવા મળશે, બરાબર છે.
તો યસ એના ક્લાસિકલ સાઇન એન્ડ સિમ્ટમ્સ બી કયો આપણે પ્રિડિક્ટેબલ ફેશનની અંદર હોય છે. ખબર છે કે ચેસ્ટ પેન થશે, બેસી જવું પડશે એમને, જો નાઇટ્રેટ સબલિંગ્વલ નાઇટ્રેટ અથવા રેસ્ટ કરશે અથવા સબલિંગ્વલ નાઇટ્રેટ લેશે તો શું થશે, એનું પેઇન સબસાઇડ થશે. એટલા માટે યસ આનું બીજું નામ છે ક્લાસિકલ પ્રેઝન્ટેશન છે. એના માટે એને શું કહીએ છીએ? ક્લાસિકલ એન્જાઇના પણ કહીએ છીએ. અને એન્જાઇના બેઝિકલી શું કરવાના કારણે પ્રેસિપિટેટ થતું હોય છે? એક્ઝર્શન. તો બીજું નામ શું એનું છે? યસ, એક્ઝર્શનલ એન્જાઇના. આ બધા સેમ છે, એક જ વસ્તુ છે, રાઈટ? તો યસ, સ્ટેબલ એન્જાઇના આપણે ટિપિકલ એન્જાઇના બી કહીએ છીએ, ક્લાસિકલ એન્જાઇના બી કહીએ છીએ, અધરવાઇઝ એક્ઝર્શનલ એન્જાઇના બી કહીએ છીએ, રાઈટ? ઓકે, હું એક કન્ડિશન અહીંયા ડ્રો આઉટ કરવાનો ટ્રાય કરું છું, રાઈટ? સપોઝ આપણી જોડે જગ્યા છે, હું શું કરું છું, હાર્ટનો પીસ ઓફ માયોકાર્ડિયમ લઉં છું, રાઈટ? સપોઝ ધીસ ઇઝ પીસ ઓફ માયોકાર્ડિયમ. ઓકે, ધીસ ઇઝ પીસ ઓફ માયોકાર્ડિયમ. અને આ માયોકાર્ડિયમ છે તો બેઝિકલી એને સપ્લાય કરતી, માનો કે આ છે કોરોનરી આર્ટરી છે. સપોઝ ધીસ ઇઝ કોરોનરી આર્ટરી. કોરોનરી આર્ટરી કઈ ફેશનમાં સપ્લાય કરે? ફ્રોમ આઉટ ટુ ઇન ફેશનની અંદર સપ્લાય કરતી હોય, રાઈટ? હલો. તો નોર્મલી હશે તો બેઝિકલી શું થશે કે આઉટર મોસ્ટ માયોકાર્ડિયમ ઇઝ ગેટિંગ પાવરફુલ ઓક્સિજન, યુ કેન સે, રાઈટ? મિડલ માયોકાર્ડિયમ ઇઝ ઓલ્સો ગેટિંગ, બટ ઇનર મોસ્ટ માયોકાર્ડિયમ છે એ practically during systole it is not getting blood, you can say oxygen, but during diastole it is getting blood supply, right? તો inner most myocardium છે ischemia precipitate થવા માટે most vulnerable છે. am I making sense? હવે માનો કે પેશન્ટ ને કેવું છે, you can say yes, સ્ટેબલ પ્લાક છે કોરોનરી આર્ટરી ની અંદર, બરાબર? આપણે કેટલું બતાવીએ છીએ? 70% જેટલો બતાવીએ છીએ, રાઈટ? This is 70% block coronary artery. આને સમજો, આના પરથી જ ECG પેટર્ન આવશે, એકદમ લોજિકલી આવશે, રાઈટ? તો આટલો લ્યુમેન ઓપન છે, રાઈટ? એમાંથી ટ્રિકલિંગ બ્લડ થાય છે તો નોર્મલ કન્ડિશનની અંદર શું કરે છે? બ્લડ સપ્લાય કરે છે. તો બ્લડ સપ્લાય થાય છે, રાઈટ? હવે માનો કે એક્ઝર્શનલ કન્ડિશન આવે છે અને ઓક્સિજન ડિમાન્ડ ઇન્ક્રીઝ થાય છે, તો જે થોડું ઘણું ટ્રિકલિંગ કરે છે બ્લડ, એ બ્લડ છે બેઝિકલી આઉટર માયોકાર્ડિયમ ને મિડલ માયોકાર્ડિયમ ને તો બી બ્લડ સપ્લાય કરશે, પણ ઇનર મોસ્ટ માયોકાર્ડિયમ વિલ બી ઇસ્કેમિક, રાઈટ? તો ઇસ્કેમિયા કયા માયોકાર્ડિયમ પર પ્રેસિપિટેટ થશે? ઇનર મોસ્ટ, મિડલ મોસ્ટ કે આઉટર મોસ્ટ? બહુ લોજિકલ છે. તો ઇનર મોસ્ટ માયોકાર્ડિયમ છે બેઝિકલી સૌથી પહેલા શું થશે? ઇસ્કેમિયા ત્યાં પ્રેસિપિટેટ થશે, અને લોજિકલી સમજી શકાય છે, રાઈટ? યસ. તો યસ, યુ કેન સે સ્ટેબલ એન્જાઇના અથવા ક્લાસિકલ એન્જાઇના, ટિપિકલ અથવા એક્ઝર્શનલ એન્જાઇનાની અંદર જેને એકદમ યુ કેન સે ફિક્સ સ્ટીનોટિક ફાઇબ્રોટિક પ્લાક છે અને એ પેશન્ટ એક્ઝર્ટ કરે છે અને એને એન્જાઇનલ અટેક થાય છે, તો એ વખતે એ એન્જાઇના અથવા ઇસ્કેમિયાના નામ આપવું હોય, યસ, આ ફિગર જોતા કયો ઇસ્કેમિયાનું નામ અપાશે પેશન્ટને? સબ એન્ડોકાર્ડિયલ ઇસ્કેમિયા. હલો, શું કહેવાશે? સબ એન્ડોકાર્ડિયલ ઇસ્કેમિયા. ઓકે, ફાઇન. અહીંયા લખું, ચલો. સબ એન્ડોકાર્ડિયલ ઇસ્કેમિયા, રાઈટ? કેટલું છે? યુ કેન સે અપ ટુ 70% બ્લોક છે, તેની વાત કરીએ. હવે એ જ કન્ડિશનમાં આપણે લઈ લઈએ છીએ કે આ સ્ટેબલ એથેરોમેટસ પ્લાક છે એ મોર દેન 70% છે. માનો કે 70 અધરવાઇઝ 90% બ્લોક છે, તો લ્યુમેન કેટલા પર્સન્ટ ઓપન છે? ઓલમોસ્ટ 10 to 20%. તો 10% જેટલો લ્યુમેન ઓપન હશે, રાઈટ? પણ એની ફાઇબ્રોટિક જે કેપ છે, ફાઇબ્રસ કેપ એટલી બધી યુ કેન સે સ્ટેબલ છે, એટલી હાર્ડ છે કે હિમોડાયનામિક સ્ટ્રેસ અથવા કોઈ પણ પ્રકારનું ડિસ્ટર્બન્સ થતું નથી, રાઈટ? પ્લાકને. ઓકે, તો એવી કન્ડિશનમાં કે જ્યારે પ્લાક, અહીંયા આપણે કન્ડિશન લીધી કે પ્લાક કેટલા પર્સન્ટ બ્લોક હતો? લગભગ 70%. હવે એવી કન્ડિશન લઈએ છે કે જેની અંદર યુ કેન એથેરોમેટસ પ્લાક અપ ટુ 90% બ્લોક છે, તો 10% ઓપન લ્યુમેન છે એ ત્યાંથી જે બ્લડ ટ્રિકલિંગ થઈ રહ્યું છે એમાંથી જે O2 સપ્લાય થઈ રહ્યું છે ડિપેન્ડન્ટ માયોકાર્ડિયમની ડિમાન્ડને પહોંચી વળશે નહીં. તો એવી કન્ડિશનની અંદર મેટર નથી કરતું કે ફિઝિકલ એક્ઝર્શન કરે,
ઇવન ડ્યુરિંગ રેસ્ટિંગ કન્ડિશનમાં બી એને શું પ્રેસિપિટેટ થશે? એન્જાઇના પ્રેસિપિટેટ થશે, રાઈટ, રેસ્ટિંગ કન્ડિશનમાં, રાઈટ. તો યસ, જે ટ્રિકલિંગ થોડું ઘણું બ્લડ ટ્રિકલિંગ થઈ રહ્યું છે, it will be okay to supply outer and middle myocardium. once again સૌથી વધારે વલ્નરેબલ અથવા અફેક્ટેડ એરિયા કયો છે? સબએન્ડોકાર્ડિયલ માયોકાર્ડિયલ પીસ, રાઈટ. અને એના કારણે યસ, ઇવન રેસ્ટિંગ કન્ડિશનમાં બી શું પ્રેસિપિટેટ થશે? અંજાઇના. અને કયો પ્રકાર કયો છે? સબએન્ડોકાર્ડિયલ માયોકાર્ડિયલ, સબએન્ડોકાર્ડિયલ માયોકાર્ડિયલ ઇસ્કેમિયા. એમ આઈ મેકિંગ સેન્સ ઓર નોટ? એની ક્વેશ્ચન? રાઈટ. આ પેશન્ટને રિપીટેડ એટેક આયા કરશે, અને આ પેશન્ટ છે કઈ કેટેગરીમાં જશે પછી? લાઈક ધીસ વન, ક્રોનિક ઇસ્કેમિક હાર્ટ ડિઝીઝ, પછી સીસીએફમાં ગ્રેજ્યુઅલી જશે. તો યુ કેન સે સીએડી નું પેશન્ટ છે, સીએડી નું પેશન્ટ ક્યાં જશે? આઈએચડીમાં. એમ આઈ મેકિંગ સેન્સ ઓર નોટ? વેરી ગુડ. ઓકે, હું ઇન પ્રિન્સિપલ એક કોન્સેપ્ટ ક્રિએટ કરું છું પહેલા. ઓકે, કાઇન્ડલી ફોકસ હિયર. Suppose this is, you can say, coronary artery. Right, and એની બધી બી બ્રાન્ચીસ હશે. હવે માનો કે યસ પેશન્ટ, યસ યુ કેન સે કોરોનરી આર્ટરી નો માનો કે આ ભાગમાં એથિરોમેટસ પ્લાક છે, અને પછી માનો કે આ અનસ્ટેબલ પ્લાક હતો ને હિમોડાયનામિક સ્ટ્રેસ થયો, અને બેઝિકલી શું થયો? માનો કે પ્લેટલેટ પ્લગ બની ગયો, રાઈટ. અને આ એરિયા શું થયો? બ્લડ સપ્લાય કટ ઓફ થયો. તો એ ડિપેન્ડન્ટ જે માયોકાર્ડિયમ છે, યસ, સપોઝ ધીઝ આર ધ ડિપેન્ડન્ટ માયોકાર્ડિયમ, they will get what? They will be ischemic. ઇસ્કેમિયાની પ્રોસેસ યસ ક્યાં સુધી ચાલુ રહેશે? યસ, એનીવન? આ જે અનસ્ટેબલ એન્જાઇના, અનસ્ટેબલ પ્લાક છે, એની અંદર જે હિમોડાયનેમિક જે આ બેઝિકલી જે ડાયનામિક ઓલ્ટરેશન થાય એ વિધિન મિનિટ્સ થતા હોય, મિનિટની અંદર આ થતા હોય છે, કોરોનરી આર્ટરી બ્લોક થઈ જતી હોય છે. તો યસ, વન્સ અહીંયા જે પ્લેટલેટ આપણે લાસ્ટ ટાઈમ વાત કરી હતી કે શું થાય છે અહીંયા, ઓકે, અહીંયા ફરીથી હું વાત કરી લઉં. તો હિમોડાયનામિક સ્ટ્રેસના કારણે શું થાય છે? તો ખાલી જે સબએન્ડોથેલિયલ લાઇનિંગ છે એ જ ખાલી એક્સપોઝ થાય છે, તો એને આપણે શું કહીએ છીએ? અથવા અફેક્ટેડ થાય છે, તો એને આપણે શું કહીએ છીએ? ખાલી ઇરોઝન કહીએ છીએ, રાઈટ. અને તો થોડી સિગ્નિફિકન્ટ કે યુ કેન સે અંડરલાઇન કોલોજન મટીરિયલ એક્સપોઝ થઈ જાય, તો એને આપણે શું કહીએ છીએ? અલ્સરેશન, રાઈટ. અને યસ, અનસ્ટેબલ પ્લાક હશે પણ યસ, પછી અગાઉ વાત એવી કરી હતી કે યસ, એ થીન ફાઇબ્રસ કેપ છે ત્યાંથી યસ બ્લડ એન્ટર થાય, તો એને આપણે શું કહીએ છીએ? ફિશરિંગ. અને એ લેવલે બ્લડ એન્ટર થાય કે અંદરનું ઇન્ટ્રાપ્લાક મટીરિયલ છે એ શું થાય? વેસલ્સની અહીં અને યુ કેન સે મૂવ થવા માંડે. એ કન્ડિશનને આપણે શું કહીએ છીએ? રપ્ચરિંગ. એમ આઈ મેકિંગ સેન્સ ઓર નોટ? વેરી ગુડ. તો અને એ ક્યાં પોસિબલ થશે? અનસ્ટેબલ પ્લાકની અંદર. તો માનો કે આમાંથી કોઈ પણ પ્રોસેસ થઈ એવું, ઓકે, એ પછી ચલો હું અહીંયા સમજાવી દઉં. તો માનો કે આ એન્ડોથેલિયલ લાઇનિંગ એક્સપોઝ થશે, તો શું થશે? જે યસ યુ કેન સે કોલોજન મટીરિયલ એક્સપોઝ થશે, અને બેઝિકલી યસ એન્ડોથેલિયલ લાઇનિંગ એક્સપોઝ થવાના કારણે that will become highly thrombogenic. અને શું થશે? બેઝિકલી યસ platelet will come there and will stick on the, you can say, endothelial lining, right. તો આપણે યસ લાસ્ટ ટાઈમ ડિસ્કશન કરી કે જ્યારે પ્લેટલેટ છે બેઝિકલી સ્ટીક અપ ટુ ધ નોન પ્લેટલેટ સરફેસ, એને આપણે કહીએ છીએ પ્લેટલેટ એડહિઝન, રાઈટ. પ્લેટલેટ એડહિઝન, રાઈટ. પછી શું થાય છે? પ્લેટલેટ એડહિઝન થાય છે, પ્લેટલેટ ગેટ એક્ટિવેટેડ, અને પ્લેટલેટ છે બેઝિકલી કેમિકલ મીડિયેટર્સ રિલીઝ કરશે, ડિફરન્ટ પ્રકારના કેમિકલ લાઈક એપિનેફ્રિન, 5-હાઇડ્રોક્સીટ્રિપ્ટામિન, યસ પ્રોકોગ્યુલન્ટ મટીરિયલ, જેના કારણે શું થાય? વધારે પ્લેટલેટ એટ્રેક્ટ થાય છે, અને પ્લેટલેટ નાવ સ્ટીક અપ ટુ પ્લેટલેટ સરફેસ. તો બેઝિકલી શું થાય છે? નાવ ધીસ ટાઈમ પ્લેટલેટ સ્ટીક ટુ ધ પ્લેટલેટ સરફેસ, અને એ પ્રોસેસને આપણે શું કહી હતી? ઓકે, સોરી, ફર્સ્ટ એક્શન થયું દેટ ઇઝ પ્લેટલેટ એડહિઝન, પછી પ્લેટલેટ રિલીઝ રિએક્શન, પ્લેટલેટ કેમિકલ મીડિયેટર્સ રિલીઝ કરે લાઈક એપિનેફ્રિન, સિરોટોનિન, યુ કેન સે પ્રોકોગ્યુલન્ટ મટીરિયલ, રાઈટ. યસ, તો એને આપણે કહીએ છીએ પ્લેટલેટ રિલીઝ રિએક્શન, રાઈટ. ધેન થર્ડ વન, પ્લેટલેટ સ્ટીક અપ ટુ ધ પ્લેટલેટ સરફેસ, દેટ ઇઝ પ્લેટલેટ
એગ્રીગેશન, અને આ પ્રોસેસ ચાલુ જ રહ્યા કરે છે, રાઈટ. હવે આ પ્રોસેસ થવાના કારણે ધીસ ઇઝ ઇન્ફ્લામેટરી એક્ટિવિટી. જો અહીંયા આ ઇન્ફ્લામેટરી એક્ટિવિટી મીડિયેટેડ અહીંથી જો ટિશ્યુ ફેક્ટર ને રિલીઝ થઈ જશે તો બેઝિકલી શું થશે, ધેર વિલ બી એક્ટિવેશન ઓફ ધ કોગ્યુલેશન, અને કોગ્યુલેશન થશે તો ધેર વિલ બી બે પ્રકારના કોગ્યુલેશન છે, કોગ્યુલેશન કેસ્કેડ, ઇન્ટ્રિન્સિક પાથવે અને એક્સટ્રિન્સિક પાથવે. યસ, ધેટ વી વિલ ડિસ્કસ ઇન કેટેગરી છે, ઇન્ટ્રિન્સિક પાથવે and extrinsic pathway, right? And ultimately શું થશે, you can say soluble fibrinogen will be converted into insoluble fibrin, right? And a fibrin છે basically it will be, suppose this is fibrin and fibrin will be fibrin ની કેપ બનશે અને શું થશે બેઝિકલી ક્રોસ લિંકિંગ થશે, ક્રોસ લિંકિંગ. સપોઝ ફાઇબ્રિન આ વસ્તુનું શું કરે, હિમોસ્ટેસિસ કરવાનું છે, તો આ જે પ્લેટલેટ એગ્રીગેટ છે એને પ્રાઇમરી પ્લગ કહેતા હોય છે, દેટ ઇઝ નોટ સો સ્ટેબલ, ગમે ત્યારે ડિસ્ટર્બ થઈ શકે. પણ જો એની પર આ હાર્ડ મટીરિયલ ફાઇબ્રસ કેપ આવી જાય તો ઇટ વિલ બીકમ સ્ટેબલ, રાઈટ. તો પ્લેટલેટ એગ્રીગેટ પ્લસ યુ કેન સે this is coagulation material is called thrombus, it is called thrombus. તો thrombus define કરવું હોય તો કેવી ના કરાશે, thrombus is equal to, yes, what, platelet aggregation plus coagulation material, otherwise fibrous cap, right. અને આ જો અહીંથી ડિસ્લોસ થશે તો that is thromboembolism, right. am I making sense or not? very good. અને શેમાં પોસિબલ થશે, when plaque is unstable, એના કારણે જે થશે that is unstable angina, right. ઓકે, આપણે અહીંયા હતા, ચલો once again come here. તો શું થશે હવે, અહીંયા માનો કે યુ કેન સે પ્લાક ડિસ્ટર્બ થયો અને ડાયનામિક ચેન્જીસ થયા તો અહીંયા કોરોનરી સપ્લાય છે સિગ્નિફિકન્ટલી કટ ઓફ થશે. તો આ પાર્ટ છે બેઝિકલી આ પીસ ના માયોકાર્ડિયમ છે, શું થશે, ઇસ્કેમિક અટેક ચાલુ થશે. તો ઇસ્કેમિયા ક્યાં સુધી રહેશે, યસ, ઇસ્કેમિયા 20 મિનિટ, અપ ટુ 20 મિનિટ, અને પછી ઓકે, ઇન વન સેન્સ યુ આર રાઈટ. સપોઝ આ જે ડિપેન્ડન્ટ માયોકાર્ડિયમ છે ને કોઈ પણ પ્રકારની કોલેટરલ્સ અવેલેબલ નથી, રાઈટ, અને એકદમ કમ્પ્લીટ બ્લડ સપ્લાય કટ ઓફ થઈ જશે, 100% ઓક્લુઝન થાય કોરોનરી આર્ટરીનું, અને ડિપેન્ડન્ટ માયોકાર્ડિયમને 100% બ્લડ સપ્લાય કટ ઓફ થઈ જાય તો યુ કેન સે 20 મિનિટ, યસ, એપ્રોક્સી, રાઈટ, એપ્રોક્સ કરવું પડે કે નહીં, ડિપેન્ડ્સ ઓન ધ યુ કેન સે કન્ડિશન. હાર્ટ વિગ્રસલી બીટિંગ કરી રહ્યું છે અને ડિપેન્ડન્ટ માયોકાર્ડિયમની ઓક્સિજન ડિમાન્ડ બહુ જ વધારે છે અને ટોટલ ઓક્લુઝન છે, તો યુ કેન સે ઇન 20 મિનિટ ધેર વિલ બી અપ ટુ 20 મિનિટ ઇસ્કેમિક હશે. ઇસ્કેમિક એટલે કેવું કે સેલ છે લાઈક દે આર યુ કેન સે they are crying for the oxygen up to 20 minutes, and after 20 minutes they will become very cool and dead, and that is the necrosis of the myocardium. અને આપણે શું કહીએ છીએ, infarction, right, શું કહીએ છીએ, infarction, right, that is necrosis of the myocardium. તો જો ડિપેન્ડન્ટ માયોકાર્ડિયમની O2 ડિમાન્ડ ઇન્ક્રીઝ હશે અને બ્લડ સપ્લાય 100% કટ ઓફ હશે તો વિધિન 20% છે, વિધિન 20 મિનિટ, અધરવાઇઝ આફ્ટર 20 મિનિટ ઇસ્કેમિયા કઈ કેટેગરીમાં જશે, માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શનમાં. પણ સપોઝ કોલેટરલ્સ અવેલેબલ છે, સપોઝ એની કોલેટરલ્સ અવેલેબલ છે તો આ પ્રોસેસ લાંબી ચાલશે, રાઈટ. ઓકે, અહીંયા મેં એપ્રોક્સ 20 મિનિટ કહ્યું, રાઈટ. હવે બીજી કન્ડિશન એ છે કે યસ O2 ની ડિમાન્ડ એટલી નથી અને અકલુડ થઈ જાય છે તો એ વખતે ડેથ પ્રોસેસ છે સમવોટ 20 to 40 મિનિટ ચાલશે. એમાં મેકિંગ સેન્સ, કોલેટરલ અવેલેબલ છે, રાઈટ, તો ઇટ વિલ ટેક્સ hours, you can up to sometimes 6 hours, અને થોડા ઘણા કેસોમાં જે હોય છે up to you can say few days, you can 2 to 3 days, right, yes, 2 to 3 days, depend on the you can say condition, how much oxygen demand of the myocardium is there, and yes collateral supply કેવો છે, right. પણ until unless કે
ઇસ્કેમિક થયો અને જો કમ્પ્લીટ બ્લડ સપ્લાય કટ ઓફ થશે તો 20 મિનિટ પછી સેલ્સ માયોકાર્ડિયલ સેલ્સ વિલ ડાય થશે, રાઈટ. એટલા માટે તો થ્રોમ્બોલિટિક કે યસ એન્ટીપ્લેટલેટ ટ્રીટમેન્ટ એઝ અર્લી એઝ પોસિબલ આપીએ એટલી હાઈલી ઇફેક્ટિવ હોય છે, રાઈટ. આફ્ટર 20 મિનિટ કે અધરવાઇઝ ઇસ્કેમિક કન્ડિશન છે ઇન્ફાર્ક્શનમાં કન્વર્ટ થઈ જાય પછી તમે થ્રોમ્બોલિટિક આપો કે એન્ટીપ્લેટલેટ આપો મેટર નથી કરતું કારણ કે માયોકાર્ડિયલ સેલ હેઝ ઓલરેડી ગોન. બરાબર છે. ઓકે. And yes, they are anti-thrombotic, right? This અને એ મોસ્ટલી અનસ્ટેબલ અંજાઇનામાં હું તમને યસ હા બધું માર્કેટમાં એટલું બધું આવી જશે ને તરત આપણને જ ખબર નહીં હોય. અમુક વાર તો એટલું બધું નવું એવા બ્રાન્ડ નેમ ને બધું આમ તો મને લિટરલી એવું લાગે ખરેખર મને કંઈ નથી આવડતું. આમાં બે છે લાઈક એક છે મીડિયમ ને એક છે હાઈ-ફાઈ. યા જેના 10-15 હજારમાં પતા હોય SK અહીં તો એન્ટી પ્લેસ 33,000. ઓકે. નાઉ લેટ્સ કમ ટુ ધ Prinzmetal angina, right? ઓકે સ્ટેબલ અંજાઇના પોઈન્ટ ઓફ વ્યૂ કઈ ક્વેરી છે કે પ્રશ્ન છે ક્લિયર થઈ ગયું હવે? ECG પેટર્ન બતાવી દો. ECG પેટર્ન હું બતાવી શકું પણ એ પહેલા બેઝિકલી મારે પેથોલોજીકલ વેવ ડેવલપ કરવું છે એના માટે તમારે કરંટ ઓફ ઇન્જરી શીખવી પડશે. એટલે એવું કરીશું કે આપણે આઈ થિંક આવતા લેક્ચરમાં આવશે ક્યારે આવશે ખબર નહીં પણ શીખીશું આપણે દરેકની ECG પેટર્ન આવશે પણ પહેલા આપણે કરંટ ઓફ ઇન્જરી શીખીશું. કરંટ ઓફ ઇન્જરી કારણ કે ઇસ્કેમિયાથી આપણને ખબર છે કે ઇસ્કેમિયા થાય તો એસ્ટ્રી સેગમેન્ટ ડિપ્રેશન થાય છે આપણને ખબર છે પણ વી હેવ ટુ પ્રૂવ ધેટ અને ઇફ વી વોન્ટ ટુ પ્રૂવ ધેટ વી હેવ ટુ લર્ન કરંટ ઓફ ઇન્જરી ધેટ વિલ ડિસ્કસ ઇન નેક્સ્ટ લેક્ચર. પહેલાની વાત કરીએ. ઓકે આની અંદર કયો ઇસ્કેમિયા પ્રેસિપિટેટ થશે? સબએન્ડોકાર્ડિયલ ઇસ્કેમિયા. સ્ટેબલ અંજાઇના ક્લાસિકલ અંજાઇનાના પેશન્ટ હશે મોસ્ટલી મેલ હશે મોસ્ટલી મોર દેન 40 to 50 year old હશે મોસ્ટલી સ્મોકર હશે મોસ્ટલી હાઇપરટેન્સિવ હશે ડાયાબિટીસ હશે રાઈટ. અને શું થશે ટિપિકલ ચેસ્ટ પેઇન થશે. ઓકે what would be the you can say clinical scenario manifestation of the you can say angina, how to describe the angina condition? Yes, Levine signs. okay, yes, how to describe Levine sign? Yes, can you come here so our doctor can see you? Okay. Levine sign. I am a very poor actor. Okay, fine. Clinical manifestation શું હશે please? Yes. Okay. Most importantly, chest pain. Radiating pain from Okay. Yes. chest. Yes, फटाफट चलो. Radiating pain. Yes. What are the clinical manifestations? Sudden chest pain. Sudden chest pain. Okay. Gabramon. Yes. Breathlessness. Done it. Complete. Diaphoresis. Okay. So yes, how? Let's define the angina. Yes. શું થશે તો યસ આપણે પેથોલોજી જોઈએ કે પેથોલોજી થશે ને there will be ischemia. Ischemia precipitated થશે શું થશે તો there are so જો તમે એવું વિચારો છો કે ચેસ્ટ પેન થવું જોઈએ અકોર્ડિંગ ટુ યુ ચેસ્ટ પેન થવું જોઈએ તો ઘણા બધા પેશન્ટો એવા છે કે જેને ischemia પ્રેસિપિટેટ થાય છે પણ એમને Silent. યુ કેન સે પેઇન નથી હોતા તો એનો મતલબ એ નથી કે આપણે ચેસ્ટ પેઇનનો ક્રાઇટેરિયા જ આપણે કન્સિડર કરીશું તો વી વિલ મિસ સો મેની પેશન્ટ ઓફ ischemia રાઈટ. તો ઇનિશિયલી એવું હતું પણ હવે નથી અત્યારે યુ કેન સે ક્લાસિકલ સાઇન છે ઓફ યુ કેન સે અંજાઇના ધેટ ઇઝ ચેસ્ટ ડિસ્કમ્ફર્ટ. Gabram. Chest discomfort whatever you say it. There is no synonym for Gabram. Yeah. એનો કોઈ સમાનાર્થી જ નથી. Yes. ગભરામણનું સમાનાર્થી છે જ નહીં. So okay, what would be the yes clinical manifestation? So classical that is chest discomfort, right? Then after what else? Diaphoresis. It may be you can that there will be a chest pain and chest pain it may be from left sided or it may be right side but most word કઈ ટાઈપનું હશે સબસ્ટર્નલ તો સબસ્ટર્નલ ચેસ્ટ પેન then after રેફર પેન જોવા મળશે તો રેડિએટિંગ ટુ one arm or maybe to the both arms or to the neck to the jaw or to the back of the you can say
chest. Then what else? This is the clinical manifestation of angina. Yes. So yes, angina, yes, clinically characterized by the chest discomfort. Yes, or along with there may be a, you can say, chest pain, substernal chest pain. Pain may be radiating to one arm, okay, one arm or to the both arm, or you can say locally. Then after you can say pain may be radiating to neck, to the jaw, or to the back of the chest. પેન કેવું હશે, લોકલાઇઝ હશે કે ડિફ્યુઝ હશે? યસ, Will be localized. નો, it will be dull and it will be diffuse. Yes. See, visceral basically છે પેન, એ ક્યારેય બી લોકલાઇઝ ન હોય, ઇટ ઇઝ ડિફ્યુઝ. તો હાર્ટ, તમે તમે જે લિવાઇન સાઇન કહી એમાં પેશન્ટ કોઈ એક કોઈ જગ્યાએ ફિંગર નહીં મૂકે અહીંયા થયું કે પણ અહીંયા ક્યાંક થાય છે દુખાવો, અહીંયા ક્યાંક થાય છે, પિન પોઈન્ટ એ ફિંગર નહીં મૂકી શકે. તો પેન કેવું છે? ડિફ્યુઝ. સર વિસરલ સેન્સેશન ડિફ્યુઝ હોય, રાઈટ. સોમેટિક સેન્સર એટલે જે જનરલ ટચ, ટેમ્પરેચર જે છે એ સોમેટિક સેન્સરી કહેવાય. પણ બેઝિકલી જેમ કે યુ કેન સે એન્ટ્રાઇટિસ થાય છે, રાઈટ, અને એના કારણે જે વિસરા ઇન્ફ્લેમ થાય છે, એના કારણે જે પેઇન સેન્સેશન થાય છે, તો એ પેઇન સેન્સેશન કેવા હશે? ડિફ્યુઝ હશે. ઇટ વિલ બી નોટ લોકલાઇઝ. પણ સોમેટિક સેન્સીસ હશે એ લોકલાઇઝ છે. માનો કે તમને ટચ છે તો ટચ ઇટ ઇઝ લોકલાઇઝ, પણ વિસરલ હશે તો ઇટ વિલ બી ડિફ્યુઝ, રાઈટ. તો પેન કેવું છે? ડલ એન્ડ ડિફ્યુઝ, રાઈટ. વોટ વિલ બી ધ એલ્સ મેનિફેસ્ટેશન? યસ, ઓકે, લેટ્સ, હું તમને એક્ઝામ્પલ આપું પછી. પહેલાના જમાનામાં એવું હતું કે યસ, એક્ઝર્શન અલગ પ્રકારના કોઈ એક જ હતા. જેમ કે ઘંટીનું કામ કરવું, તો એવા બા છે, બા માનો કે ક્લાસિકલ અંજાઇનાના પેશન્ટ છે, એથ્રોમેટસ પ્લાક સ્ટેબલ છે, અને માનો કે એ જમણા હાથે શું કરે છે? ધીસ ઇઝ વન ટાઈપ ઓફ ફિઝિકલ એક્ઝર્શન એન્ડ સી વિલ ડેવલપ. There is exertional, there will be precipitation of what? Exertional angina. પણ એન્જાઇના એમને ક્યાં થાય? મતલબ રેડિએટિંગ પેન ક્યાં થાય છે એમને? લેફ્ટ આર્મમાં. તો સી ઇઝ ઓલવેઝ વન્ડરિંગ કે હું કામ જમણા હાથે કરું છું અને મારો દુખાવો ડાવા હાથે થાય છે, રાઈટ. એમાં મેકિંગ, તો there is no chest pain but there is a radiating pain. તો એક વધારે સ્ટેટમેન્ટ આપણે યુઝ કરી છે. પેન મે બી રેડિએટિંગ ઓર ઓનલી ધ એરિયા ઓફ રેડિએશન. Pain may be substernal, radiating to one arm, to the both arm, or it may, or only to the area of radiation. Area of radiation, right? કોઈ એન્જાઇનાના કોઈ પેશન્ટ એવા છે ખાલી એમને જો પેન હોય, રેડિએટિંગ જો પેન હોય, અને પછી રૂલ આઉટ થાય કે there is angina attack, રાઈટ. સો બહુ વાઇઝલી તમારે એને રૂલ આઉટ કરવું પડશે, રાઈટ. ઘણા વર્ક ઇનિશિયલી પ્રિમિટિવ લાઈફસ્ટાઈલમાં એવા હતા કે શું થાય, તો જમણા હાથે ડમ્બેલિંગ કરે છે, ડમ્બેલિંગ અથવા કોઈ પણ પ્રકારનું વર્કઆઉટ, પણ એમને પેઇન ક્યાં થાય છે? તો નેક ઓર જો અથવા મીડિયા, યુ કેન સે, માનો કે લેફ્ટ આર્મ છે તો બી કઈ એરિયામાં થશે? મીડિયલી, ઇનર એરિયા, કારણ કે ત્યાં નર્વ સપ્લાય ઇનર એરિયામાં છે, તો રેડિએટિંગ પેન ઇનર સાઈડ હશે, નોટ આઉટર સાઈડ, રાઈટ. એમાં મેકિંગ સેન્સ, અને that is because of refer pain. So yes, any idea about refer pain? Yes, refer pain no idea છે concept? Okay, let's describe the refer pain. Something to do with the nerves. Sorry? Something to do with the nerves. Yeah. Sensory, motor. Okay, so હું જસ્ટ ખાલી સ્પાઇનલ કોર્ડનો સેગમેન્ટ કરું. સપોઝ ધીસ ઇઝ સ્પાઇનલ કોર્ડ, રાઈટ. રાઈટ, ઓકે. ઓકે, કાર્ડિયાક નર્વ્સ બેઝિકલી કયા સેગમેન્ટમાંથી બહાર આવે છે? યસ, એનીવન? હા, પણ સ્પેસિફિકલી? યસ, અર્પિત?
C8 to T4, C8 to T4. તો યસ ક્રિનિયલ એર, ધેન T1, T2, T3 એન્ડ T4 આટલી એરિયામાંથી યસ સ્પાઇનલ કોર્ડના એરિયામાંથી જે નર્વ આવે છે ફાઈબર બેઝિકલી દે સપ્લાય ટુ ધ યુ કેન સે visceral part of the heart tissue, right? Okay, so suppose this is the fiber, nerve fiber. Okay, suppose this is the heart, right? And this is representative nerve and taking sensation from the, you can say, heart, and it is end up to one area. Suppose this is the area. બેઝિકલી યસ શું થશે અહીંથી સેન્સરી ઇનપુટ અહીંયા લાવશે એન્ડ ઇટ વિલ એન્ડ અપ હિયર. તો યસ આ સેન્સરી ઇનપુટ આ સ્પેશિયલ જે ન્યુરોન છે ત્યાં બેઝિકલી શું થશે ડિલિવર થશે એનાથી બેઝિકલી શું થશે તો સેકન્ડ ગ્રુપ ઓફ ન્યુરોન લાઈક અહીંથી કે ગ્રીન કલરનો પાથવે લઉં સેકન્ડ ગ્રુપ ઓફ ન્યુરોન બેઝિકલી શું થશે અહીંથી અસેન્ડિંગ પાથવે જનરેટ કરશે. શું કરશે? અસેન્ડિંગ પાથવે જનરેટ કરશે. સોરી, યસ, અને શું કહેવાય કે પોલી સાયનેટિક અસેન્ડિંગ પાથવે જનરેટ થશે જે બેઝિકલી શું થશે સેરેબ્રલ કોર્ટેક્સ દ્વારા ઇન્ટરપ્રિટ થશે અને ઇન્ટરપ્રિટ જનરલ ઓકે હાર્ટને છોડો અત્યારે હાર્ટની વાત કરતા આપણે સોમેટિક સેન્સેશનની વાત કરીએ. હાર્ટનું જે સેન્સેશન છે કેવું છે વિસરલ છે, રાઈટ? ઓકે, સોમેટિક માનો કે લેફ્ટ આર્મ ઓર ટુ ધ રાઈટ આર્મ, તો માનો કે this is the one more nerve which is taking information or sensory input from the, you can say, arm, or one more nerve which is taking information to the spinal cord through, you can say, epigastrium, or one more બધા જ છે ફાઈબર કે એન્ડ અપ થાય છે કોમન એન્ટર સ્પાઇનલ કોર્ડની અંદર કોમન એન્ટર એરિયા છે ફોર C8 ટુ T4 કે ત્યાંથી જનરલ જે હું એ ક્રિએટ કરું છું કોન્સેપ્ટ, પણ અત્યારે તમારે રાખવાનું આ ધ્યાનમાં રાખવાનું છે. એક કે બીજું શું આવે છે યસ માનો કે કોઈ યસ ફાઈબર છે બેઝિકલી સેન્સેશન લાવી રહ્યું છે ક્યાંથી ફ્રોમ ધ યુ કેન નેક એન્ડ યુ કેન સે jaw, રાઈટ? હવે જનરલી યસ સેન્સરી ઇનપુટ ફ્રોમ ટચ એન્ડ ટેમ્પરેચર બહુ જ કોમન છે. હલો, હું આ ટચ કરું છું અને મને ખબર પડે છે કે યસ મારી આંગળી છે મને ટચ થઈ છે, બેઝિકલી શું થાય છે તો હું ટચ કરું છું મકેનિકલી ઓપરેટેડ યસ શું થઈ જાય છે કે યુ કેન સે સ્પેસિફિકલી સોડિયમ મકેનિકલી ઓપરેટેડ સોડિયમ ચેનલ ઓપન થાય છે અને યુ કેન સે એક્શન પોટેન્શિયલ જનરેટ થાય છે, રાઈટ? અને ન્યુરોનલ ફાઈબર છે બેઝિકલી શું કરે છે સેન્સરી ઇનપુટ સોમેટિક સેન્સરી ઇનપુટ શું કરે છે સ્પાઇનલ કોર્ડ સુધી લઈ જાય છે. બેઝિકલી કોમન ન્યુરોન છે ન્યુરોનલ એન્ટ્રી પોઈન્ટ ત્યાં શું કરે છે ડિલિવરી કરે છે સિગ્નલની. બેઝિકલી ત્યાંથી સેકન્ડ ગ્રુપ ઓફ ન્યુરોન છે બેઝિકલી શું કરે છે તો અસેન્ડિંગ પાથવે દ્વારા એ એક્શન પોટેન્શિયલ શું કરે છે કેરી ફોરવર્ડ કરે છે સેરેબ્રલ કોર્ટેક્સ સુધી પહોંચાડે છે. સેરેબ્રલ કોર્ટેક્સ દ્વારા એનું ઇન્ટરપ્રિટેશન થાય છે દેર ઇઝ ટચ and someone pinching, some is basically yes slightly moving her or his hand, right? તો દરેક પ્રકારના ઇન્ટરપ્રિટેશન થાય છે. એમ આઈ મેકિંગ સેન્સ ઓર નોટ? તો સોમેટિક સેન્સેશન લાઈક ટચ ટેમ્પરેચર, રાઈટ? તો એ કેટલા છે બહુ જ કોમન છે. હલો, ચેસ્ટ પેન કોમન છે? ચેસ્ટ પેન રેર ટુ રેરેસ્ટ થતી ઇવેન્ટ છે. એમ આઈ મેકિંગ સેન્સ ઓર નોટ? ગેસ્ટ્રાઇટિસ, તો દેર ઇઝ ચાન્સ કે ગેસ્ટ્રાઇટિસના સેન્સેશન જતા હશે. તમે કંઈક બહુ ખાઈ લીધું, અધરવાઇઝ તમારું યસ ઇનર સ્ટમક છે, અધરવાઇઝ યસ જીઆઈ સિસ્ટમ થોડી ઇરિટેટ થઈને ગેસ્ટ્રાઇટિસ થયું તો યુ વિલ યુ કેન સે તમને શું થશે દેર વિલ બી એ સેન્સરી ઇનપુટ ફ્રોમ એપિગેસ્ટ્રિયમ, રાઈટ? અને બેઝિકલી શું થશે સેમ એન્ટ્રી પોઈન્ટ પર એ પેઇન પાથવે જનરેટ થશે અને પછી યસ પોલીસાઇનેપ્ટિક અસેન્ડિંગ પાથવે દ્વારા ઇન્ટરપ્રેટ થશે. તો દરેક વખતે નેક એન્ડ જો યુ કેન સે એપિગેસ્ટ્રિયમ ઓર યુ કેન સે આર્મ દ્વારા જે સોમેટિક સેન્સરી ઇનપુટ છે કોમન છે, રાઈટ? અને શું થાય છે બેઝિકલી એ પ્રમાણે પછી હાયર સેન્ટર છે સેરેબ્રલ કોર્ટેક્સ દ્વારા એ આઉટપુટ આવે છે અને શું થાય છે પેઇન સેન્સર એરિયા જે અફેક્ટેડ એરિયા છે ત્યાં શું થાય છે જો ઇન્જરી હશે તો પેઇન થશે, રાઈટ?
એક પ્રકારનો અલગ પ્રકારનો ટચ હશે તે પ્રમાણે એના સેન્સેશન આવશે. એમાં મેકિંગ સેન્સ ઓર નોટ. હવે જો લાઈફમાં પહેલી વાર પેશન્ટ ઇસ્કેમિયા પ્રેસિપિટેટ થાય છે તો યસ શું થઈ ગયું, પેન પાથવે જનરેટ થયો અને સેમ એન્ટ્રી પોઈન્ટ પર શું થયો, એન્ટર થયો. તો આ વખતે બી શું થશે, દેર વિલ બી મિસ ઇન્ટરપ્રિટેશન બાય ધ યુ કેન સે ધીસ ટાઈપ ઓફ યુ કેન સે ascending pathway or you can say this nervous system. શું થાય છે એની અંદર, તો આ વખતે જે એમને ઇનપુટ મળ્યો તો દર વખતની જેમ એ ઇન્ટરપ્રિટેશન કરશે કે આ ઇનપુટ ક્યાંથી આવેલો છે, તો કે માનો કે આમથી આવ્યો છે, અધરવાઇઝ એપિગેસ્ટ્રિયમમાંથી આવેલો છે, તો નેક અથવા જોમાંથી આવેલો છે, તો બેક ઓફ ધ ચેસ્ટમાંથી આવેલો છે. અને બેઝિકલી શું થશે, જે મોટર આઉટપુટ હશે એ કેવું હશે બેઝિકલી આ વખતે, ધીસ ઇઝ યુ કેન સે મિસઇન્ટરપ્રિટેશન ઓફ ધ સેરેબ્રલ કોર્ટેક્સ. અને આ વખતે પેઇન સેન્સેશન વિસરલ યુ કેન સે પેઇન સેન્સેશન થયો છે, સેન્સર ઇનપુટ એ ટિપિકલ હાર્ટ વિસરામાંથી થયો છે, પણ આઉટપુટ ક્યાં, યસ જે આઉટપુટ હશે અધરવાઇઝ મોટર આઉટપુટ એ કેવો હશે, સોમેટિક એઝ વેલ વિસરલ. તો શું થશે, દેર વિલ બી ચાન્સ કે સેમ પોઈન્ટ પર મોટર આઉટપુટ મળે તો કેવું છે, ચેસ્ટ ડિસ્કમ્ફર્ટ થશે અધરવાઇઝ ચેસ્ટ પેઇન થશે. પણ યસ ઇવન સોમેટિક આઉટપુટ બી હશે તો શું થશે, દેર વિલ બી રેડિએટિંગ પેન, દેર વિલ બી અ રેફર્ડ પેન, દેટ ઇઝ radiating pain to the left arm or to the right arm or maybe to the neck, to the jaw or to the back of the chest. Am I making sense? Not. પણ ખાલી એ સેરેબ્રલ કોર્ટેક્સ એવું ઇન્ટરપ્રિટ કરે છે કે જસ્ટ ખાલી પેઇન સેન્સેશન આમ પરથી જ આવ્યો છે. તો ઓલ્ધો યુ હેવ અ ઇસ્કેમિક અટેક, you will feel pain at the area of radiation, that is only a left arm or only a right arm or only neck or only to the tooth or only you can say neck. મેં એવા પેશન્ટ જોયેલા છે કે ખાલી એમને ટૂથેક હોય, પેશન્ટ કમ્પ્લેનિંગ ફોર ધ ટૂથેક ને પછી વર્કઅપ થાય ત્યારે ખબર પડે કે ઇટ ઇઝ he or she is having you can say ischemia. STEMI is also there. Yes, So that is more like common. બહુ કોમન છે, વેરી ગુડ, બહુ કોમન છે. કેમ આમનું સ્ટેટમેન્ટ બહુ જ ક્લાસિકલ છે, વિલ ગોઈંગ ટુ સ્ટ્રેસ ઓન ઇટ. યસ, પેશન્ટો કહેતા હોય છે કે ના તમને એ બહુ જ ભાર આપીને કહેતા સાહેબ કશું જ નથી, કશું ઇસીજી કરવાની કોઈ જરૂર નથી, મને ગેસ લાગે, મને ગેસ્ટ્રાઇટિસ થયું છે, તમે મને ગેસની દવા કરો, આવું કહેતા હોય છે. કેમ એવું કહેતા હોય, અને મેજોરિટી ઓફ ડોક્ટર્સ એ કન્વિન્સ બી થઈ જતા હોય છે. કેમ એવું કેમ હોય છે, ઓકે, કન્વિન્સ બી થઈ જતા હોય છે. કેમ એવું કેમ હોય છે, ઓકે હું તમને ડિસ્ક્રાઇબ કરું છું. આઈ એમ ધ પેશન્ટ, આઈ એમ મોર દેન 50, આઈ એમ hypertensive, smoker, diabetic, like, અને મને કોરોનરી આર્ટરી અંદર સ્ટેબલ પ્લાક છે, રાઈટ? હેલો, સ્ટેબલ પ્લાક છે, 70% બ્લોક છે, 30% થી બધું ઓકે છે. હવે હું શું કરું છું કે પાર્ટીમાં જાઉં છું અને શું કરું છું, બહુ દબાઈને જ થોડું વધારે ફૂડ ઇન્ટેક લઈ લઉં છું. એમાં ફૂડ ઇન્ટેક વધારે લઉં છું, થોડું અનઇઝીનેસ લાગે છે, રાઈટ? પણ શું થાય છે બેઝિકલી, હવે ફૂડ ઇન્ટેક વધારે જશે તો જીઆઈની એક્સરસાઇઝની પ્રોસેસ કેવી થશે, ઇન્ક્રીઝ થશે, રાઈટ? ઓકે, શું થશે, મિઝેન્ટ્રિક બ્લડ ફ્લો, રાઈટ? જીઆઈ ને મિઝેન્ટ્રિક બ્લડ ફ્લો છે, એનું લોકલ મેટાબોલાઇટ શું કરશે બેઝિકલી, તો આર્ટિરિયોલર ડાયલેટર પ્રોડ્યુસ કરશે. આપણે વાત થઈ હતી અગાઉ. તો શું થશે, મિઝેન્ટ્રિક આર્ટરીઝ અને એને સપ્લાય કરતી બહુ બધી આર્ટરી છે, બેઝિકલી શું છે, આર્ટિરિયોલર ડાયલેશન થવાના કારણે ડાયલેટ થશે અને સિગ્નિફિકન્ટ બ્લડ સપ્લાય ક્યાં જશે, જીઆઈટી લાઇનિંગમાં, રાઈટ? કારણ કે ડાયજેશનની પ્રોસેસ ઇન્ક્રીઝ થઈ ગઈ છે. હવે શું થશે, ઓકે હું એકદમ નાનો ડાયાગ્રામ દોરું છું, એટલે ફોકસ હિયર. જગ્યાઓનો અભાવ છે ભાઈ. Okay, fine. So this is artery. You can say this is supplying to what? GIT. Very good. અને અત્યારે જીઆઈટી નું વર્ક કેવું છે, ભયંકરલી ઇન્ક્રીઝ થઈ ગયું છે, જેના કારણે જે આર્ટિરિયર લોકલ મેટાબોલાઇટ્સ પ્રોડ્યુસ થશે, યસ, વેઝોડાયલેટરી, એના કારણે શું થશે કે યસ આ આર્ટરી સિગ્નિફિકન્ટ ડાયલેટ થવાના કારણે બ્લડ છે શું થશે, જીઆઈટીમાં ડાયવર્ટ થશે, રાઈટ? જીઆઈટી
ડાયલેશન થશે, આર્ટેરિયો ડાયલેશન થવાના કારણે તો સિગ્નિફિકન્ટ બ્લડ સપ્લાય છે એ શું થશે, સેન્ટ્રલમાંથી બેઝિકલી શું છે, પેરિફરીમાં ડાયવર્ટ થઈ જશે. એમાં મેકિંગ સેન્સ. હવે આર્ટેરિયો ડાયલેશન થશે તો આફ્ટરલોડ કેવું થશે, ડિક્રીઝ થશે, અને આફ્ટરલોડ ડિક્રીઝ થશે તો એઓર્ટિક પ્રેશર કેવું થશે, ડિક્રીઝ થશે. એમાં મેકિંગ સેન્સ ઓર નોટ? ઓકે, બેઝિકલી યસ, સપોઝ ધીસ ઇઝ એઓર્ટા, રાઈટ? તો અહીંયાથી રૂટ ઓફ એઓર્ટામાંથી શું નીકળે છે, ધીસ ઇઝ કોરોનરી આર્ટરી. તો એઓર્ટિક પ્રેશર ડિક્રીઝ થશે તો ઓકે, આઈ થિંક આપણે અહીંયા મોટી દોરવી જોઈએ. હું એઓર્ટાને થોડો મોટો ડ્રો કરું છું. સપોઝ ધીસ ઇઝ એઓર્ટા, રાઈટ? હાર્ટ કરતા મોટી તો કોરોનરી આર્ટરી છે, કઈ વાંધો નહીં. અને કેવું છે, મોર દેન 50 છે, એને શું છે, 70% બ્લોકેજ છે, રાઈટ? તો નોર્મલ સુધી ઓકે હતું, એઓર્ટિક પ્રેશર મેન્ટેન થતું હતું ડ્યુરિંગ ડાયાસ્લિપ, રાઈટ? કારણ કે આફ્ટરલોડિંગ પેરિફેરલ વેસલ્સ કેવી હતી, કોન્સ્ટ્રિક્ટેડ હતી, અને એના કારણે અહીંયા નોર્મલ શું કહેવાય, રૂટ ઓફ એઓર્ટાની અંદર પ્રેશર મેન્ટેન થતું હતું. પણ હવે સિગ્નિફિકન્ટ બ્લડ છે આર્ટેરિયો ડાયલેશન થવાના કારણે કે શિફ્ટ થઈ ગયું, જેના કારણે બેઝિકલી શું થશે, એઓર્ટિક પ્રેશર શું થશે, ડિક્રીઝ થશે. અને એઓર્ટિક પ્રેશર ડિક્રીઝ થશે તો યુ કેન સે કોરોનરી આર્ટરી પરફ્યુઝન પ્રેશર કેવું થશે, ડિક્રીઝ થશે. ઓલ ઓવર પરફ્યુઝન પ્રેશર ડિક્રીઝ થશે. અને બીજું શું છે, અને 70% બ્લોકેજ છે. 30% નોર્મલ પરફ્યુઝન પ્રેશર સાથે 30% ઓપન લ્યુમેનમાંથી બ્લડ સપ્લાય મળતો તો દેટ ઇઝ ઓકે. પણ હવે પરફ્યુઝન પ્રેશર ડિક્રીઝ થઈ ગયું છે, તેથી 30% ઓપન ડાયામીટરમાંથી હવે જે બ્લડ સપ્લાય મળશે સફિશિયન્ટ નહીં હોય, અને શું પ્રેસિપિટેટ થશે, ઇસ્કેમિયા. શું થશે, ઇસ્કેમિયા. ઇસ્કેમિયાનું પ્રેઝન્ટેશન શું છે, ચેસ્ટ ડિસ્કમ્ફર્ટ અથવા એપિગેસ્ટ્રિક પેઇન, રાઈટ? હવે માનો કે પેશન્ટ જોડે ડેટા છે કે સાહેબ કલાક પહેલા જ 20 ગુલાબજામુન ખાઈ ગયો છું, 15 પૂરીઓ ખાઈ ગયો છું, દાળ ભાત બહુ ખાધા છે, અને મારું રૂટીન કરતાં વધારે ખાઈ ગયું, અને પેલા જે લાવી ઢોકળા હતા એ મને થોડા વધારે ભાયા તો મેં વધારે ખાઈ લીધા, એના કારણે મારું ફૂડ ઇન્ટેક ખાસું બધું છે, એના કારણે મને ગેસ્ટ્રાઇટિસ થઈ ગઈ લાગે છે. અને આ હિસ્ટ્રી આપે છે ને તો ડોક્ટર શું થઈ જશે, કન્વિન્સ થઈ જશે. હેલો, તો ઇસીજી તરફ નહીં વિચારે અને શું આપશે, એન્ટાસિડ આપશે. હેલો, એન્ટાસિડ આપશે. અને પેશન્ટ વેઇટ કરશે કે ગેસ્ટ્રાઇટિસ છે, સાહેબે એન્ટાસિડ આપી છે તો પેઇન સબસાઇડ થવું જોઈએ. ને બાય ધેટ ટાઈમ એ વેઇટ કરાવવાની અંદર ઇસ્કેમિયા કઈ કેટેગરીમાં જશે, ધેર ઇઝ ચાન્સ કે એમઆઈ, રાઈટ? કારણ કે સી સ્ટેબલ પ્લાક છે એટલે ધેર ઇઝ લેસ ચાન્સ કે એમઆઈ પ્રેસિપિટેટ થાય. પણ અહીંયા બ્લડ છે સિગ્નિફિકન્ટલી સ્ટોલન થઈ ગયું છે, રાઈટ? બીજું શું થયું છે કે પેઇન થશે તો સિમ્પેથેટિક આઉટફ્લો થશે. સિમ્પેથેટિક આઉટફ્લો થશે તો એન્ડોજીનસ કેટાકોલોમીનું કોન્સન્ટ્રેશન ઇન્ક્રીઝ થશે, અને હાર્ટ પર રહેલા બીટા 1 એડર્નર્જિક રિસેપ્ટર મીડિયેટેડ કાર્ડિયો સ્ટિમ્યુલેશન થશે તો ટેકીકાર્ડિયા થશે. તો શું થશે, બ્લડ સપ્લાય કટ ઓફ છે, ડિક્રીઝ થયો છે, અને હવે હાર્ટનું વર્ક ઇન્ક્રીઝ થયું છે તો માયોકાર્ડિયમ દ્વારા ઓક્સિજનની ડિમાન્ડ કેવી થઈ છે, તો બ્લડ સપ્લાય ઇઝ ડિક્રીઝ એન્ડ ઓક્સિજન ડિમાન્ડ ઇઝ ઇન્ક્રીઝ. ધેર ઇઝ drastically imbalance in O2 supply and O2 demand. And so there is, if this condition will remain more than 20 minutes, then you can say ischemic condition will be fall into a category of myocardial infarction. Am I making sense or not? એટલે પેશન્ટ મોર દેન 40 યરનું છે, પેશન્ટ મેલ છે, રાઈટ? અને પેશન્ટ એપિગેસ્ટ્રિકનું પેઇન કહે છે. ભલે તમને ક્લાસિકલ ગેસ્ટ્રાઇટિસ લાગતું હોય છે, પણ ઇઝ ઓલવેઝ એડવાઇઝડ. Advisable. ECG is always advisable. Am I making sense? Why? So okay, see, this is, you can say, pathognomic condition. કે આ ટાઈપની હિસ્ટ્રી આપે છે ને તો પેથોગ્નોમિક કન્ડિશન કે આ પેશન્ટને ઇસ્કેમિયા જશે. એક આખા મારે ત્યાં પડ્યો 80 અબાઉ 80 સરદારજી હતા ને ડાયરિયાનું પેશન્ટ ખબર નહીં ઓટોમેટિક ક્લિક થયું બધું ડાયરિયા બધું આ બધું બરાબર જ હતું એને પણ ડાયરિયા સિમ્પ્ટોમેટિક ટ્રીટમેન્ટ તો આપણે મને એવું થયું કે નહીં આમાં કંઈક સમથિંગ ઇઝ રોંગ એમ રાઈટ? કેટલી એજ હતી એમની? 80 હતી, રાઈટ? તો જસ્ટ ખાલી ઇમેજિન કરો 80. હેલો, પ્લીઝ અટેન્ટિવ હિયર. તો પેશન્ટ 80 છે તો there is chance કે એથેરોમેટસ પ્લાક ફોર્મેશન થયો છે, રાઈટ? હવે ડાયરિયાની અંદર શું થાય છે, સિગ્નિફિકન્ટ બ્લડ વોલ્યુમ ડિક્રીઝ થઈ જાય, જેના કારણે શું થાય છે, બ્લડ વોલ્યુમ ડિક્રીઝ થશે. બ્લડ વોલ્યુમ ડિક્રીઝ થશે તો કાર્ડિયાક આઉટપુટ ડિક્રીઝ થશે, અને અલ્ટિમેટલી શું થશે, કોરોનરી પરફ્યુઝન પ્રેશર ડિક્રીઝ થશે. This is, you can say, તમે કોરિલેટ કરી શકો છો કન્ડિશન, રાઈટ? તો એની કન્ડિશન which decrease the perfusion pressure to the coronary artery, અને બેઝિકલી coronary artery perfusion pressure decrease થાય, that is okay. પણ if he or she is having already coronary artery
disease, or you can say acromatous plaque in the coronary artery, so there is full chance કે he or she will develop. મેલમાં જ વધારે મળે છે. હા, મેલની અંદર વધારે જોવા મળે છે, રાઈટ? બીકોઝ Estrogen, cardioprotective. બધી કે એટલે ક્રેડિટ એમને ઇસ્ટ્રોજનને જ આપી દેવી છે, અપ ટુ સમ ડિગ્રી ઇઝ રાઈટ, અપ ટુ સમ ડિગ્રી. તો મિનોપોઝલના પહેલાના કન્ડિશન સુધીમાં એવું હોય છે કે જે ઇસ્ટ્રોજનનું લેવલ છે એ સમવટ કાર્ડિયો પ્રોટેક્ટિવનું કામ કરતું હોય છે, તો ત્યાં સુધી લેડીઝનું હાર્ટ પ્રોટેક્ટેડ હોય છે ફ્રોમ બાય ધ ઇસ્ટ્રોજેનિક એક્ટિવિટી, એવું કહી શકાય. પણ આફ્ટર મિનોપોઝલ you can say chances of developing ischemia is equal in male and female After 40. after 40 or after menopausal condition, right? After menopausal condition. એટલે એવું બી નથી. અત્યારે ઇન્ડિયામાં તો ઠીક છે, હવે ઇન્ડિયામાં બી પણ વેસ્ટર્ન કન્ટ્રીમાં બી હવે ફિમેલ્સનું સિગરેટ સ્મોકિંગનું લેવલ બહુ જ ઇન્ક્રીઝ થઈ ગયું. They also consume alcohol. They are all. એમાં બહુ થઈ ગયો સાહેબ, આવું કરી સિદ્ધુમાં બેસીએ, બેસવા આવો રાતે. રાઈટ. ઇવન આપણે ઇસ્કેમિયાના પોઝિટિવ ફેક્ટર જોયા હતા, હાલો કાઇન્ડલી મને યાદ આવ્યો છે ટોપિક યાર. ઇસ્કેમિયાના પોઝિટિવ ફેક્ટર જોયા હતા, એમાં આપણે કોકેન એબ્યુઝ બી લઈ શકીએ. કોકેન એબ્યુઝમાં શું થતું હોય છે, તો બેઝિકલી કોકેનના લેવાના કારણે ઇન્ટેન્સ કોરોનરી સ્પાઝમ થતું હોય છે. કોરોનરી આર્ટરી સ્પાઝમ થાય તો બ્લડ સપ્લાય કેવો થશે, સિગ્નિફિકન્ટ કટ ઓફ થશે, તો ઇસ્કેમિયા અધરવાઇઝ માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન પ્રેસિપિટેટ થતા. આ વેસ્ટર્ન કન્ટ્રીઝમાં બહુ જ યંગ મેલ 15-15, 20-20 વર્ષના છોકરાઓનું માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન થતા હોય છે. પણ કેવું હોય કે લોકોને હિસ્ટ્રી હોય, અથવા શું કહેવાય, એક આખું ફ્રેન્ડનું ગ્રુપ હોય ને એ લોકો શું કહેવાય એપિસોડિક બધાને માયોકાર્ડિયલ ઇસ્કેમિયા કે માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન પ્રેસિપિટેટ થયા, બધામાં કોમન શું હોય, દે ઓલ આર કોકેન એબ્યુઝ. એ બધાને તો શું થતું હોય કે કોકેન લેવાના કારણે બેઝિકલી શું થતું હોય, તો કોરોનરી આર્ટરી સ્પાઝમ થાય છે અને એના કારણે બ્લડ સપ્લાય ટુ ધ હાર્ટ ઇઝ સિગ્નિફિકન્ટલી ડિક્રીઝ. અને કોકેન લેવાના કારણે પાછી સિમ્પેથેટિક એક્ટિવિટી ઇન્ક્રીઝ થાય, કાર્ડિયક વર્ક ઇન્ક્રીઝ થાય અને ઓક્સિજન ડિમાન્ડ, તો ઓક્સિજન સપ્લાય ઇઝ ડિક્રીઝ એન્ડ ડિમાન્ડ ઇઝ ઇન્ક્રીઝ, અને શું થાય, ઇમ્બેલેન્સ થાય છે, રાઈટ? તો લિપિડ પ્રોફાઇલ ઓલ્ટર હોય છે જંક ફૂડ ને પેલા લોકોના કારણે. લિપિડ પ્રોફાઇલ હેલ્ધી ઇન્ડિવિજ્યુઅલમાં વાંધો નહીં આવે. હા, એમ ફેમિલિયલ હિસ્ટ્રી હશે, એટલે કે ફેમિલિયલ હાઇપર યુ કેન સે ટ્રાઇગ્લિસરાઇડિમિયા હશે, ફેમિલિયલ જેનેટિકલી ઇનહેરિટેડ, તો દેટ ઇઝ યુ કેન કન્સિડર. પણ તમારા નોર્મલ ફેક્ટર્સ હોય તમને પ્રોટેક્ટ કરતા હોય છે ટુ સમ ડિગ્રી. મારું તો પર્સનલ એવું કહેવું છે 25 વર્ષ સુધી તમારે જે ખાવું એ ખાવ, ઇફ યુ આર હેલ્ધી ઇન્ડિવિજ્યુઅલ. લેક્ચર પછી જેમ કે ખાલી એક જણા મને યાદ દેવાનો એક બહુ ઇન્ટરેસ્ટિંગ કેસ છે. વેરી ગુડ, વિલ ડિસ્કસ ધેટ. ઓકે, બીજી એવી કન્ડિશન છે કે કોરોનરી મતલબ સ્ટેબલ અંજાઇનાનું પેશન્ટ છે, રાઈટ? ઓકે, એની કોરોનરી એન્જિયોગ્રાફી નથી થયેલી, પણ માનો કે પેશન્ટ 50 યર છે, મેલ છે, આલ્કોહોલિક છે, સ્મોકર છે, હાઇપરટેન્સિવ છે, ડાયાબિટીક છે, અને તમે ઘણીવાર કન્ડિશન જોયા છે, કદાચ જે લોકોએ પેરીફેરીમાં એમોસિપ કરી હોય, મેં તો કરેલી છે, મને આઈડિયા છે. તો અર્લી મોર્નિંગમાં બી, શિયાળામાં અર્લી મોર્નિંગમાં બેઝિકલી શું થતા હોય, એ લોકો ચેસ્ટ પેનની કમ્પ્લેન સાથે આવતા હોય છે. અને મેજોરિટી એવું કહેવાય છે કે ડેટા એવું કહે છે કે મેજોરિટી માયોકાર્ડિયલ ઇસ્કેમિયા અથવા ઇન્ફાર્ક્શન અર્લી મોર્નિંગ ડેવલપ. યસ, વોટ ઇઝ ધ બેઝિકલી રીઝન બિહાઇન્ડ ધેટ? આપણે કોઈ ડિસ્કશન થઈ છે. ઓકે, વેલ થયેલું છે. થયેલું છે? હા, તો જવાબ આપો. એટલે સાહેબ, એટલે તો કહું છું કે ઓનેસ્ટલી કહું છું કે ડિસ્કશન થયેલું પણ યાદ નથી. ઉઠીને તરત જ આમ એક્ઝર્શન થાય, so that increases the demand of nutrients and O2 and blood in the particular tissues. Like if you wake up suddenly. પણ એ તો થાય જ, મતલબ રૂટીન બધા જ એવું કરે છે, બધાને કેમ એવું થાય છે? થાય છે, કોઈને નહીં. એને પ્લાક ના હોય ને, ના થાય છે. હા, એને બ્લોકેજ હોય ને. હા, તો પ્લાક હોય છે એ બી બધાના બી નથી થતા, બધા ઊંઘે છે ને જાગે છે, વળી પાછા સુઈ જાય છે. ઠંડી વધારે હોય એટલે. ઓકે, સી, તમે અર્લી મોર્નિંગ ઊંઘીને ઉઠો છો ત્યારે તમારી સિમ્પેથેટિક એક્ટિવિટી થોડી ડોમિનન્ટ થઈ છે, રાઈટ? અને યુ કેન સે એન્ડોજીનસ કેટાકોલમ, સ્પેસિફિકલી એપિનેફ્રિનનું કોન્સન્ટ્રેશન શું થાય છે? ઇન્ક્રીઝ થાય છે. એપિનેફ્રિનનું સિરમ એપિનેફ્રિનનું હાયર કોન્સન્ટ્રેશન બેઝિકલી શું છે, તો એ પ્લેટલેટ એગ્રીગેટરને અગ્રાવેટ કરવાનું કામ કરે છે, રાઈટ? તો યુ કેન સે નોટ સ્ટેબલ પણ અનસ્ટેબલ અંજાઇના પ્રેસિપિટેટ થવાના ચાન્સ અર્લી મોર્નિંગ વધારે છે. બીજું,
એકદમ કોલ્ડ જેવી મેં શિયાળાની ઋતુમાં બેઝિકલી શું થાય છે અને ખાસ તમે આ પ્રકારના અટેક કોલ્ડ સિઝનમાં વધારે જોવા મળે, રાઈટ? તો કેમ એની કંઈ ખબર છે મિકેનિઝમ? Vasoconstriction થાય છે. તો That is the physiological approach to too much cold. હમ So the plaque છે that occludes the lumen of the artery. નહીં બોડી એનું પોતાનું ટેમ્પરેચર તો મેન્ટેન રાખે છે ઇનર, તો સેન્ટ્રલી બધી જે વેસલ્સ હશે એ કોન્સ્ટ્રિક્ટ નહીં થાય, ક્યુટેનિયસ વેસલ્સ કોન્સ્ટ્રિક્ટ થશે જે વિચ ઇઝ ડાયરેક્ટલી કોન્ટેક્ટ ટુ ધ યુ કેન સે એટમોસ્ફિયર. ઓકે, તો શું કહેવાય એકદમ કોલ્ડ એટમોસ્ફિયરમાં શું થાય છે? તો કોલ્ડ કોન્સ્ટ્રિક્ટ ધ વેન યુ કેન સે વેસલ્સ, તો શું થઈ જાય? ક્યુટેનિયસ વેઝો કોન્સ્ટ્રિક્શન થાય છે. ક્યુટેનિયસ વેઝો કોન્સ્ટ્રિક્શન થવાના કારણે બેઝિકલી શું થશે? તો ક્યુટેનિયસ બ્લડ ફ્લો ડાયવર્ટ થઈને ક્યાં જશે? સેન્ટ્રલી. સેન્ટ્રલ થશે બેઝિકલી, તો શું થશે? વિનસ રિટર્ન ઇન્ક્રીઝ થશે, એન્ડાસ્ટોલિક વોલ્યુમ ઇન્ક્રીઝ થશે, એન્ડ એન્ડાસ્ટોલિક વોલ્યુમ ઇન્ક્રીઝ થશે તો અકોર્ડિંગ ટુ ફ્રેન્ક સ્ટાર્લિંગ્સ લો શું ઇન્ક્રીઝ થશે? પ્રીલોડ ઇન્ક્રીઝ થશે તો શું ઇન્ક્રીઝ થશે? કોન્ટ્રાક્ટિલિટી ઇન્ક્રીઝ થશે તો okay, contractility increase, that means cardiac work is increased, that's why demand of the oxygen is increased. Am I making sense or not? બીજું, this is the condition number 1. બીજું શું થાય છે? સિગ્નિફિકન્ટ ક્યુટેનિયસ વેઝોકોન્સ્ટ્રિક્શન થવાના કારણે શું થઈ જાય છે? તો હાર્ટ હેઝ ટુ પમ્પ અગેન્સ્ટ લો આફ્ટર લોડ ઓર હાઈ આફ્ટર લોડ, ટોટલ પેરિફેરલ રેઝિસ્ટન્સ પોઈન્ટ ઓફ વ્યૂ, હાઈ આફ્ટર ટીપીઆર કે લો ટીપીઆર? તો હાઈ ટીપીઆર એનો મતલબ વર્ક કેવું થયું છે? ઇન્ક્રીઝ થયું. તો કાર્ડિયક વર્ક ઇઝ ઇન્ક્રીઝ. એમ આઈ મેકિંગ સેન્સ ઓર નોટ? તો હાર્ટને સ્ટ્રેનિંગ કરવું પડ્યું છે અગેન્સ્ટ યુ કેન સે રેઝ ટોટલ પેરિફેરલ રેઝિસ્ટન્સ. બીજું શું થયું છે? એનું વર્ક ઇન્ક્રીઝ થયું છે. તો આ ટિપિકલ કન્ડિશનની અંદર શું થયું છે? ઓક્સિજન ડિમાન્ડ ઇઝ ઇન્ક્રીઝ, બટ યસ યુ કેન સે 70 ઓર મોર દેન 70% પ્લાક હશે તો એ જે થોડો નેરો ઓપન લ્યુમેન હશે ત્યાંથી ઓક્સિજન સપ્લાય પ્રોપર થઈ નહીં શકે, એન્ડ there will be precipitation of ischemia, right? તો પેથોગ્નોમિક કન્ડિશન કઈ છે સ્ટેબલ એન્જાઇનામાં, રાઈટ? તો આફ્ટર ઇસ્કેમિયા ક્યારે વધારે પ્રેસિપિટેટ થતા? તો કોઈ પેશન્ટ ટિપિકલ ઇસ્કેમિક પેઇનની કમ્પ્લેન કરે તો આફ્ટર ટેકિંગ હેવી મીલ ઓર વેન he or she is exerting or specially exerting against the cold wind, and yes, when she wake up in early morning. These are the some condition. તે એક એવી કન્ડિશન પેથોગ્નોમિક કન્ડિશન કે ભાઈ ઇસ્કેમિયા જશે. કોઈ પેશન્ટ મોર દેન 40-50 નું હોય ને આ પ્રકારની કન્ડિશન ડિસ્ક્રાઇબ કરે, તમારા મગજમાં પહેલી કઈ ઘંટી વાગવી જોઈએ કે યસ પેશન્ટ સ્ટેબલ પ્લાક હોવો જોઈએ અને સ્ટેબલ અંજાઇનાનું પેશન્ટ હોવું જોઈએ, રાઈટ? સડન એનું ઇન્ટરવેન્શન થવું જોઈએ, રાઈટ? ક્લિયર છે? એની ક્વેશ્ચન? ઓકે, નાઉ લેટ્સ કમ ટુ ધ પ્રિન્ઝમેટલ અંજાઇના. યસ, આપણી જોડે જગ્યાનો બહુ અભાવ થઈ રહ્યો છે, મજા નથી આવતી. ઓકે, રેફર્ડ પેઇન નો કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો? વેરી ગુડ. Is it making sense or not? Definitely. Okay. મજા આવે. Fine. એટલે બધું જોયેલું છે ને, એટલે બધું કોરિલેટ થાય છે. Symptoms. પ્રિન્ઝમેટલ અંજાઇનામાં બેઝિકલી શું થાય છે? યસ, એની આઈડિયા? પ્રિન્ઝમેટલ અંજાઇના બેઝિકલી યસ ફિમેલ્સમાં વધારે જોવે છે, બધા જ મેલમાં વધારે નથી જોવે. પ્રિન્ઝમેટલ અંજાઇના યુઝ્યુઅલી સીન ઇન ફિમેલ વિચ ઇઝ એન્ડ હુ ઇઝ મોર દેન 40. ઓકે, પ્રિન્ઝમેટલ અંજાઇનાની અંદર બેઝિકલી શું થાય છે? તો યુ કેન સે કોરોનરી આર્ટરી ઇઝ ઓલમોસ્ટ ઓકે, અધરવાઇઝ એથેરોમેટસ પ્લાક છે બી તો બી એટલો બધો નેગ્લિજિબલ છે કે એના કારણે કોઈ સિગ્નિફિકન્ટ ઓબ્સ્ટ્રક્શન નથી થતું. ઓકે, હું અહીંયા દોરું છું. સપોઝ ધીસ ઇઝ કોરોનરી આર્ટરી, રાઈટ? ધીસ ઇઝ કોરોનરી આર્ટરી ડાયામીટર. યસ, and suppose these are the coronary smooth muscle. Okay, smooth muscle આપતે બ્લુ કલરમાં લઈએ. મેં એક અગાઉ સ્ટેટમેન્ટ આપ્યું હતું કે તમને મેડિકલ સાયન્સ શીખવાની વધારે મજા આવશે જો તમારું રાસ બહુ પાવરફુલ હશે અને તમારી એડર્નર્જિક સિસ્ટમ બહુ પાવરફુલ હશે. આવું મેં કંઈક કહ્યું હતું ને. નાઉ લેટ્સ ચેક ઇટ. યસ મેમ.
આ સ્મૂથ મસલ છે બેઝિકલી કોરોનરી આર્ટરી છે અને એના રિપ્રેઝેન્ટેટિવ કોરોનરી આર્ટરીના સ્મૂથ મસલ છે. કયા રિસેપ્ટર હશે આ સ્મૂથ મસલ પર? યસ મેમ. હું કહું ટ્રાન્ઝેક્શન કરી આપું તો કહું આલ્ફા 2. વાવ, પૈસા લાવે છે થોડા વોલેટમાં તો પેનલ્ટી લઈ લો. Yes. Heart is thoroughly decorated with beta 1, but that tissue is acinodal, avinodal, Purkinje system, atrial, ventricular cell. Right? We are talking about the coronary artery. Coronary artery, it is different from heart. Yes. Alpha 1. Okay. Yes. Alpha 1. Yes. No, it's no. Okay. So No receptors. no receptor. Okay. Local metabolites. Yes. Local metabolites. Yes. Beta 2 plus alpha 1. Beta 2 plus alpha 1. Okay. Yes. Okay. Beta 2 and alpha 1, but the decision will be taken by autoregulatory mechanism. That I have discussed before 2 days. I think. Okay. But I answered this question, huh, sir. He answered, not here. here. There. 2 days ago I answered. So yes, there is alpha 1 adrenergic receptor and there is beta 2. Both are in almost in equal. Suppose this is beta 2. હવે suppose endogenous catecholamine છે, that is epinephrine, norepinephrine. શું થશે? તો alpha 1 adrenergic receptor સાથે બાઇન્ડ કરશે અને શું થશે? મસલ કોન્સ્ટ્રિક્શન થઈ અને કોરોનરી આર્ટરી કોન્સ્ટ્રિક્શન થવાનો ટ્રાય કરશે, પણ સેમ વસ્તુમાં શું કરશે? એન્ડોજીનસ કેટાકોલામિન છે બેઝિકલી બીટા 2 એડરેનર્જિક રિસેપ્ટર સાથે લાઇન બાઇન્ડ થઈને બેઝિકલી શું કરશે? કોરોનરી આર્ટરી ડાયલેશન નું એક્ટિવિટી પ્રમોટ કરશે. તો કોરોનરી આર્ટરી કોન્સ્ટ્રિક્શન અને રિલેક્સેશન બંને લગભગ ઇક્વલ ફોર્મમાં થશે. તો એન્ડોજીનસ કેટાકોલામિન મીડિયેટેડ યુ કેન સે એક્ટિવિટી શું થશે? નલિફાય થશે, રાઈટ? અને કોરોનરી આર્ટરીનો ડાયામીટર કેવો રહેશે? એ બેઝિકલી એના દ્વારા પ્રોડ્યુસ થતા લોકલ મેટાબોલાઇટ્સ યુ કેન સે ડિસાઇડ કરશે. હવે જીનેટિકલી ઇન્ફ્લુઅન્સ કોઈ વુમન છે જે બેઝિકલી મોર દેન 40 છે, કે જીનેટિકલી ઇન્ટ્રિન્સિકલી ફેક્ટર્સ એવા છે કે એની અંદર આલ્ફા 1 એડરેનર્જિક રિસેપ્ટરનું કોન્સન્ટ્રેશન કેવું છે? સિગ્નિફિકન્ટ છે, રાઈટ? બટ બીટા 2 એડરેનર્જિક રિસેપ્ટરનું કોન્સન્ટ્રેશન કેવું છે? ઓકે, આ કન્ડિશન આપણે અહીંયા જ હોલ્ડ પર રાખીએ છીએ. મને યાદ આવી કન્ડિશન, કાઇન્ડલી ફોકસ હિયર. ઓકે, આ કન્ડિશનમાં આપણે ચોઇસ ઓફ ડ્રગ કહીએ છીએ આપણે. ચલો તમારું મનગમતો એરિયા કરીએ. સ્ટેબલ પ્લાક છે, 70% ઓર મોર દેન 70% બ્લોક છે અને સબએન્ડોકાર્ડિયલ માયોકાર્ડિયલ ઇસ્કેમિયા પ્રેસિપિટેટ થયો. યેટ what will be the choice of drug? તમે જો કે આપો છો વર્ષોથી, પણ એક ડ્રગ કે ગ્રુપ ઓફ ડ્રગ લોડિંગ ડોઝ આપણે જે આપીએ છીએ ક્લોપિડ ટેબ્લેટ છે ઇકોસ્પ્રિન લોડિંગ ડોઝ. સી that is antiplatelet and antithrombotic. There is no any I would you say can say events. statins. The choice of drug would be statins. No, you are wrong this time. સી સ્ટેબલ પ્લાક છે તો અહીંયા કોઈ પણ પ્રકારની પ્લેટલેટ એડિઝન, પ્લેટલેટ એગ્રીગેશન કે કોગ્યુલેશન નથી. તો એન્ટી પ્લેટલેટ કે એન્ટી થ્રોમ્બોટિક આપશો તો શું ફરક પડવાનો? Statins તો આપી દે એન્ટીલિપિડ્સ. તો એન્ટીલિપિડ તમે જ્યારે પેશન્ટને ઇસ્કેમિયા પ્રેસિપિટેટ થયો છે તો ત્યારે તમે લિપિડ તમે સ્ટેટિન્સ એન્ટીલિપિડ ડ્રગ આપશો કે જશે મેટાબોલાઇટ્સ થશે, ઇન્ટરપ્લાક મટીરિયલમાં જશે અને ત્યાંથી લિપિડનું કોન્સન્ટ્રેશન ડિક્રીઝ કરી એને પ્લાકના સ્ટેબલાઇઝ કરશે. એવું કહેવા માંગો છો તમે? ઇમરજન્સીમાં નહીં, ઇમરજન્સીમાં સોર્બિટ્રેટ. જનરલી તમે શું કરતા હો? ચેસ્ટ પેન આવશે તો સબલિંગ્યુઅલી નાઇટ્રેટ્સ આપતા હોવ છો ને? નાઇટ્રેટ્સ આપતા હોવ છો. તો વાય આર યુ ગોઈંગ હિયર એન્ડ ધેર? Talking about the long term. That will be discussed in unstable angina, by the way. Okay. That is, you can say, અને કઈ ટ્રીટમેન્ટ કહી શકાય? Prophylactic. You are talking about prophylactic. We are not going to talk prophylactic. We'll go logically here. તો આ કન્ડિશનમાં there is no role in principle, typical આ કન્ડિશનમાં તમે જે કહો છો અનસ્ટેબલ અંજાઇનામાં છે અહીંયા, you can give antiplatelet here.
એન્ટી થ્રોમ્બોટિક here, રાઈટ. કેલ્શિયમ ચેનલ બ્લોકર અહીંયા આપી શકાય. હલો, કેલ્શિયમ ચેનલ બ્લોકર આપશો તો બેઝિકલી શું થશે? ઓકે, પહેલા વાત કરીએ, કોની વાત કરીએ આપણે? નાઇટ્રેટ્સ. કેવી રીતે નાઇટ્રેટ છે? બેઝિકલી તમે આપણે જોયેલા છે કે આવા ક્લાસિકલ અંજાઇનાના પેશન્ટને નાઇટ્રેટ્સ આપો છો, અથવા એમના ડોક્ટરો નાઇટ્રેટ્સ આપેલી છે, એમના ખિસ્સામાં જોયો છે, ઘણા બધા મેં જોયા છે, એમની વોલેટમાં લઈને પકડે, સાહેબ આ રહી ગોળી, મને જેવો દુખાવો થાય ત્યાં બેસી જવાનું, ના ગોળી સબલિંગ જીભ નીચે મૂકી દઈએ, 10 મિનિટમાં આપણે ગોળા જેવા. આવું એકદમ કોન્ફિડન્ટલી બોલતા હતા, and they are right. But being as a doctor, what is the mechanism of action? Yes, doctor. It does the vasodilation. Coronary acts as arteriolodilator. Okay. So it dilates the lumen so that blood. So according to you, they will dilate this lumen, Yes. and blood supply will increase to the myocardium, and ischemia will be subside. Okay. Yes, doctor. Any idea? Yes. No idea. No idea. Okay. How many of you are agree with this guy? Are you agree with him? Yes. Yes or no? She would never be agree with it. Yes. Ma'am. No. You are not. You are not agree. Not agree. તો ભાઈ તમારો પોઈન્ટ મૂકવો પડે. હજી મને સમજાય નથી. તમે એગ્રી નથી તો ભાઈ પોઈન્ટ મૂકવો પડે ને, તો ભાઈ તમારે નો પડે. So that is answer is wrong. પણ Levi saying okay fine. Basically એમને જે કીધું કે yes, nitrates is basically vasodilator, dominantly venodilator and up to some degree arteriodilator. તો બેઝિકલી શું થાય છે કે તમે આપો તો કોરોનરી આર્ટરી બી અપ ટુ સમ ડિગ્રી ડાયલેટ થાય અને ડાયામીટર ઇન્ક્રીઝ થાય, બ્લડ સપ્લાય ઇન્ક્રીઝ થાય, પણ મિકેનિઝમ એ નથી. કારણ કે કેમ અહીંયા કેવી છે બેઝિકલી પેથોલોજીકલ કન્ડિશન, આ સ્ટીનોટિક ફાઇબ્રોટિક એરિયા છે, હેલ્ધી ઇન્ડિવિજ્યુઅલ નથી. તો તમે વિનોડાયલેટર કે અથવા વેઝોડાયલેટર ડ્રગ આપશો તો બીજી બધી વેઇન્સ કે આર્ટરી છે ડાયલેટ થશે, પણ આ એરિયા તો કેવું રહેશે? ફિક્સ જ રહેશે, ફિક્સ્ડ ઓબ્સ્ટ્રક્ટિવ રહેશે. કારણ કે ધીસ ઇઝ પેથોલોજીકલ, સિગ્નિફિકન્ટલી ફાઇબ્રોટિક એન્ડ એથ્રોમેટિક પ્લાક છે, સ્ટીનોટિક છે, રાઈટ. એના કારણે ડ્રગ વિલ નોટ ઓપન ધીસ એરિયા, તો કોઈ ફરક નહીં. ઇવન એક મિકેનિઝમ પ્રમાણે તો અહીંયા બ્લડ સપ્લાય વિનો તમે આપો છો ને, લાઈક શું કહેવાય એને, નાઇટ્રેટ્સ, તો અહીંયાનો બ્લડ સપ્લાય કટ ઓફ થશે, વધારે કટ ઓફ તમે થશે. કીધું સર નાઇટ્રેટ આપવાની. હા મેં કીધું તમે કીધું અને આ બી હું કહું છું કે આઈડિયલી અહીંયા બ્લડ સપ્લાય કટ ઓફ થશે. લેટ મી પ્રૂવ ઇટ. સપોઝ ધીસ ઇઝ કોરોનરી આર્ટરી. Right? This is suppose coronary artery and these are the dependent myocardium, right? હવે પેશન્ટને માનો કે અહીંયા શું છે? સ્ટેબલ પ્લાક છે, 80% માનો કે. હવે બેઝિકલી શું છે, પેશન્ટને તમે આપો છો નાઇટ્રેટ્સ આપો છો તો ડોમિનેટલી શું થાય છે? વિનોડાયલેટરનું કામ કરે છે ને અપ ટુ સમ ડિગ્રી આર્ટેરિયોડાયલેટર. માનો કે આપણે આર્ટરી કોરોનરી આર્ટરીની વાત કરીએ તો અપ ટુ સમ ડિગ્રી શું થશે? આર્ટેરિયોડાયલેશન થશે તો શું થશે? આ જે ફિક્સ પેથોલોજીકલી ફિક્સ ને સ્ટીનોટિક પ્લાક છે એમાં કોઈ ફરક નહીં પડે, તો આ એઝ ઇટ ઇઝ રહેશે. પણ જે હેલ્ધી ઇન્ડિવિજ્યુઅલ કોરોનરી આર્ટરી છે શું થશે? ડાયલેટ થશે. તો સી માનો કે અહીંયા જસ્ટ એક્ઝામ્પલ આપીએ કે અહીંથી જે બ્લડ સ્ટ્રીપ થતું હતું, રાઈટ, અહીંથી હવે અહીંયા માનો કે 20 કે 30% બ્લડ ટ્રિકલ થતું હતું ને અહીંયા ઓકે થતું હતું. હવે તમે વિનોડાયલેટ યુ કેન સે નાઇટ્રેટ્સ આપો છો તો શું થશે? આર્ટેરિયોલ ડાયલેશન થશે, તો હેલ્ધી ઇન્ડિવિજ્યુઅલ છે વધારે ડાયલેટ થશે, તો બ્લડ સપ્લાય ક્યાં થઈ જશે? ડાયવર્ટ થઈ જશે હેલ્ધી ઇન્ડિવિજ્યુઅલ. અને આ જે પેથોલોજીકલી યસ જે ઓબ્સ્ટ્રક્ટિવ જે આર્ટરી છે ત્યાં બ્લડ સપ્લાય કેવું થશે? કટ ઓફ થશે, અને બ્લડ સપ્લાય બ્લડ ટ્રિકલિંગ કેવું થશે? ઉલટાનું ઓછું થશે, રાઈટ. પણ ક્લિનિકલી તમે જુઓ છો કે આ સ્ટેબલ અંજાના પેશન્ટને તમે નાઇટ્રેટ્સ આપો છો અને એનું ચેસ્ટ પેઇન સબસાઇડ થઈ જાય. પણ ધીસ ઇઝ ઓલ્સો રાઈટ. અને બેઝિકલી આ ફિનોમેનાને કહીએ છીએ કોરોનરી સ્ટીલિંગ. શું કહીએ છીએ? કોરોનરી સ્ટીલિંગ, રાઈટ. કોરોનરી સ્ટીલિંગ. શું થયું? કોરોનરી આર્ટરીમાંથી બ્લડ ચોરાઈ ગયું અને બીજે ક્યાંક જતું રહ્યું. ઓલરેડી ઓછું પડી રહ્યું છે અને વળી પાછું ઓછું થયું. તો આઈડિયલી તો આ જો આ ફિઝિયોલોજી આ ફિનોમેના પર ટ્રસ્ટ કરીએ તો ઇટ શુડ બી કોન્ટ્રાઇન્ડિકેટેડ ઇન સ્ટેબલ એન્જાઇના. બટ ચોઇસ ઓફ ડ્રગ ઇન સ્ટેબલ એન્જાઇના ઇઝ you can say first choice of drug is nitrates and second is calcium channel blocker. Yes,
વોટ ઇઝ ધ મિકેનિઝમ? અહીંયા બ્લડ સપ્લાય કટ ઓફ થયો છે, ધેટ ઇઝ ફોર ફિક્સ, અને વી હેવ પ્રૂવ ધેટ. પેલી આર્ટરી પેલાના મસલ્સ ને સંભાળી લેશે. કેવી રીતે સંભાળી લેશે? ઇટ ઇઝ ફિક્સ્ડ. થાય શું નહીં બીજું? ઓકે, આ એમ પૂછો કે શું થાય એમ, એક્સપ્લેન મી. ઓકે, વેનોડાયલેટર છે બેઝિકલી. ઓકે, કમ કાઇન્ડલી ફોકસ ધીસ હિયર. યસ, ઓકે, નાઉ યોર ટાઈમ ઇઝ અપ, કમ હિયર. તમે શું કરો છો? બેઝિકલી એન્જાઇના પ્રેસિપિટેટ થયો, સ્ટેબલ એન્જાઇના પ્રેસિપિટેટ થયો છે, અને તમે શું આપો છો? નાઇટ્રેટ્સ આપો છો. નાઇટ્રેટ્સ સિગ્નિફિકન્ટલી શું થાય છે? વિનો ડાયલેટર. વિનો ડાયલેશન થશે તો શું છે? વિનસ પુલિંગ વિલ બી ધેર અને કાર્ડિયક ફિલિંગ વિલ બી સિગ્નિફિકન્ટલી ડ્રોપ. કાર્ડિયક ફિલિંગ ડિક્રીઝ થશે તો એન્ડ ડાયસ્ટોલિક વોલ્યુમ ડિક્રીઝ થશે. પ્રીલોડ શું થશે? ડિક્રીઝ થશે. પ્રીલોડ ડિક્રીઝ થશે તો કોન્ટ્રાક્ટિલિટી ના ના, હવે ત્યાં ના જાવ, બી વિથ મી. કોન્ટ્રાક્ટિલિટી ડિક્રીઝ થશે, વર્ક ઓફ ધ હાર્ટ વિલ બી ડિક્રીઝ, ઓક્સિજન ડિમાન્ડ બાય ધ માયોકાર્ડિયમ વિલ બી ડિક્રીઝ, રાઈટ? અને બીજું, ઓકે, ધેટ ઇઝ you can say phenomena number 1. Second, arterial dilation થશે તો TPR will be decrease, and TPR decrease થશે તો afterload decrease થશે, right? Afterload decrease થશે તો straining against the afterload or TPR will be decrease. એટલે કે you can say nitrates આપો છો તો તમારો preload અને afterload કેવું થઈ જાય છે? decrease થઈ જાય છે. અને preload અને afterload decrease થવાના કારણે કાર્ડિયક વર્ક કેવું સિગ્નિફિકન્ટ decrease થઈ જાય છે. કાર્ડિયક વર્ક decrease થવાના કારણે યસ શું થઈ જાય છે કે યસ ડિપેન્ડન્ટ ઇસ્કેમિક માયોકાર્ડિયમની ઓક્સિજન ડિમાન્ડ કેવી થઈ જાય છે? ડિક્રીઝ થઈ જાય છે, જેના કારણે ઓલરેડી જે ટ્રિકલિંગ કર્યું છે બ્લડ એને સફિશિયન્ટ થઈ જાય છે, અને જેને કેવું થઈ જાય છે? સબસાઇડ થઈ જાય છે. But you can't say my answer was wrong because you said No, your answer is perfectly my answer 100% was wrong. Incomplete. Why the way? My answer was incomplete because it starts from arterial dilation. So according to your phenomena, there will be blood flow a increases. That's see where I was ischemic condition will fall into category of myocardial infarction. અને that is right. Blood supply cut off થઈ જાય, પણ see blood supply cut off થાય છે, પણ બ્લડ સપ્લાય કટ ઓફ થઈ જાય, પણ સામે બ્લડ ડિમાન્ડ ઓક્સિજન ડિમાન્ડ ડ્રામેટિકલી સિગ્નિફિકન્ટલી ડિક્રીઝ થઈ જાય છે. એના કારણે રિલેટિવ ઇસ્કેમિયા છે ક્યાંક સેટલ ડાઉન થઈ જાય છે, રાઈટ? વેરી ગુડ. બીજું તમે શું આપી શકો? અહીંયા કેલ્શિયમ ચેનલ બ્લોકર. કેલ્શિયમ ચેનલ બ્લોકર આપશો, વન્સ અગેન સ્મૂથ મસલ રિલેક્સ થશે, અને યસ રાઈટ આર્ટિરિયલો સિલેક્ટિવ તમે કેલ્શિયમ ચેનલ બ્લોકર આપો, રાઈટ? તો બેઝિકલી શું થશે? That is the same mechanism, right? Veno dilation થશે, yes, arterial dilation થશે, preload. So you can say yes, ઘડી ઘડી નામ ભૂલી જવું છું. Nitrates by reducing preload and by reducing afterload, they decrease the demand of the by the way, decrease the demand of the oxygen. one could never think that nitrates will be working on the principles of afterload and preload. Yeah. Literally. Yeah. ખાલી એટલું જ વાંચીએ કે arterial dilation એટલે lumen dilate થાય, blood supply વધે, but the mechanism is totally reverse. Okay, fine. Demand decrease થાય છે. હવે Prinzmetal angina. Prinzmetal angina ની અંદર મેં તમને કહ્યું કે યસ કોન્સન્ટ્રેશન ઓફ ધ આલ્ફા નાઇટ્રોજન ઇન્ક્રીઝ અને બીટા 2 નું કોન્સન્ટ્રેશન રિલેટિવલી કેવું છે? ડિક્રીઝ છે. હવે શું થશે? એન્ડોજીનસ કેટાકોલામન મીડિયેટેડ શું થશે? આર્ટિરિયલ કોન્સ્ટ્રિક્શન શું થશે? તો અહીંયા કોરોનરી આર્ટરી એકદમ ઓકે છે, પણ બેઝિકલી શું કહેવાય કે ડિસ્ટ્રીબ્યુશન ઓફ ધ એડેનર્જિક રિસેપ્ટર ઇઝ સમવોટ ઓલ્ટર્ડ, રાઈટ? અને એની અંદર બેઝિકલી શું થઈ જાય છે? કોરોનરી આર્ટરી કોન્સ્ટ્રિક્ટ થઈ જાય છે. એટલા માટે પ્રિન્ઝમેટલ અંજેનાનું બીજું નામ છે કોરોનરી સ્પાસ્ટિક ડિઝીઝ ઓર કોરોનરી આર્ટરી સ્પાસ્ટિસિટી, અને બીજું આનું નામ છે વેરિયન્ટ અંજાઇના બી કહે છે એને, વેરિયન્ટ અંજાઇના. તો પ્રિન્ઝમેટલ અંજાઇના કે વેરિયન્ટ અંજાઇના કે કોરોનરી કોરોનરી આર્ટરી સ્પાસ્ટિક ડિઝીઝ ઓલ આર સેમ થિંગ, રાઈટ? તો અલ્ટિમેટલી આની અંદર બીજા સ્ટેટમેન્ટ એવા છે કે એક પોસિબિલિટી એવું હોઈ શકે કે કોરોનરી આર્ટરીના જે સ્મૂથ મસલ છે એ હાઇપર કોન્ટ્રાક્ટિલિટીની ફિનોમેના બતાવતા હોય કે સેમ કે કોઈ બીજા ગ્રુપના સ્મૂથ મસલ છે અને આ ગ્રુપ મસલ છે, અને એન્ડોજીનસ કેટાકોલામિનના ઇન્ફ્લુઅન્સ અંડર આ હાઇપર રિએક્ટિવ અને હાઇપર કોન્ટ્રાક્ટિલિટી બતાવતા, જેના કારણે કોરોનરી આર્ટરી કેવું થઈ જાય? સ્પાઝમ થઈ જાય. એમ આઈ મેકિંગ સેન્સ ઓર નોટ, રાઈટ? અને યસ, ઓકે, વન્સ અગેન કમ ટુ ધ સ્ટેબલ એન્જાઇના. તો અહીંયા આપણે વાત કરી કે તમે આપી શકો નાઇટ્રેટ્સ આપી શકો, કેલ્શિયમ ચેનલ બ્લોકર આપી શકો. કેન યુ ગીવ બીટા બ્લોકર હિયર? No. નો. યસ ડોક્ટર?
In stable angina, can you give beta blocker? Yes. Yes. No. You can, but you may not. Yes. No idea. Yes. No. No idea. આ સ્ટેન્ડ એવરી ટાઈમ સારું નહીં હો. કોઈ ઘોડા જ નહીં દોડાવવાના, એન્ટીના સિકુડી ના કરી દેવાને. વિચારવું પડે. You can, but you may not. That's the answer. Okay. See, by giving beta blocker, you will decrease the, you will block the receptor beta 1 receptor on the heart. Negative chronotropy, negative inotropy. Heart rate decrease, contractility decrease, cardiac work decrease, and subside of, you can say, or there cardiac work decrease, oxygen demand will be decreased, and therefore you can say settle down of the supply of the oxygen. અને ischemia શું થશે? Subside થશે. So you can give beta blocker and you can say, why not? Second preference now. Why? Nahi, see, I want, if give me the reason why should I not give the beta blocker You to should, this patient? you can. But why but not? You should prefer nitrates and selective calcium channels blocker. Okay. Second line of treatment should be. જેમ કે પેલું So question was that कि can I give beta blocker? Forget about the nitrates and I calcium said channel. you can, but you may not. So you can use by the way. Okay, got it. Okay, now come to this condition. આની અંદર શું થઈ જાય છે? Ultimately coronary artery spasticity થાય છે. Although it is coronary artery is perfectly okay, or there may be some obstruction, atheromatous plaque, or maybe not there. Yes, શું થશે? coronary artery spasticity થશે. કઈ drug આપી શકો તમે? Yes ma'am. કયું group આપી શકો? Can you give nitrates? Yes or no? Yes. Yes. Remember her tone increase करना confidence देता है. Yes. Yes. Really? तो मैं secret कह देता हूँ. Okay. Yes. Can you? Nitrates. Okay, you can. Amlodipine and ethanol, like calcium channel blocker and beta blocker. Beta blocker. Three drugs I will give. Okay, તો nitrates calcium channel blocker અપાશે? Selective calcium channel blocker. Calcium channel blocker આપી શકાશે. ચાલો. અને beta blockers. And beta blockers. ત્રણે આપવી પડશે. Okay, let's me come in. Nitrates માં બધા yes કર્યું. Calcium channel blocker અપાશે? Yes. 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 Okay. Beta blockers? Yes. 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 Yes, Arpit. No, Arpit ना पाड़े थे. By the way, he is intelligent guy. He is intelligent guy. Yes. If in Prinzmetal angina, if you will administer beta blocker, you will kill the patient. Yes, yes, yes. What yes, yes. Oh. ખરેખર આત્મગ્લાનિનો અનુભવ કેમેરામાં લાઈટ થઈ ગઈ છે. ઓકે, લેટ મી એક્સપ્લેન વાય. તમે નાઇટ્રેટ્સ આપો છો બાય રિડ્યુસિંગ અપ ટુ સમ ડિગ્રી. આની અંદર બેઝિકલી કાર્ડિયાક વર્ક ઇન્ક્રીઝ નથી, તો અહીંયા બ્લડ સપ્લાય કટ ઓફ થયો છે, રાઈટ? ઓકે, લેટ મી ડ્રો ફિગર હિયર. Prinzmetal angina. Are you people enjoying or not? I am feeling guilty. This is the one of the way to learn, by the way. Mana Best way. same when I feel guilty, I put my efforts very hardly. Yes. By the way, કોક વાર દર્પણ જોવા મળે સારી વસ્તુ છે, ખોટું નથી. તમે થોડી અપડેટ થાઓ. Yes, yeah. This is coronary artery. By the way, it was perfectly okay, right? અહીંયા કોઈ એથેરોમેટસ પ્લાક નતો, પણ અહીંયા સ્પાસ્ટિસિટી થઈ, સિવિયર ઇન્ટેન્સ સ્પાસ્ટિસિટી થશે તો કોરોનરી આર્ટરી બેઝિકલી શું થશે? સ્પાઝમ થવાના કારણે પ્રેક્ટિકલી ઇટ ઇઝ કમ્પ્લીટલી ઓક્લુડેડ ડ્યુ ટુ સ્પાસ્ટિક ઇવેન્ટ. એમ આઈ મેકિંગ સેન્સ ઓર નોટ? તો બ્લડ સપ્લાય કેવું થશે? અહીંયા કમ્પ્લીટલી કટ ઓફ થશે. હલો, ઇન પ્રિન્ઝમેટલ અંજાઇના વેજોસ યુ કેન સે કોરોનરી આર્ટરી સ્પાસ્ટિસિટી. તો અહીંયા બ્લડ સપ્લાય ફોર અ વાઇલ જ્યાં સુધી ઓક્લુડેડ હશે, કમ્પ્લીટલી સ્પાસ્ટિક હશે, તો બ્લડ સપ્લાય ઇનર મોસ્ટ માયોકાર્ડિયમને મળશે? નહીં મળે. મિડલ મોસ્ટ માયોકાર્ડિયમ? નહીં મળે. આઉટર મોસ્ટ માયોકાર્ડિયમ? કોઈને નહીં. નહીં. તો ઇસ્કેમિયા કઈ ફેશનમાં હશે? મતલબ થ્રુ એન્ડ થ્રુ ફૂલ થિકનેસ હશે કે પાર્શિયલ થિકનેસ હશે? ફૂલ થિક એન્ડ લોજિકલ છે ને? વેરી ગુડ. તો યુ વિલ
પ્રિન્સમેટલ અંજાઇનાની અંદર તમને કેવો ઇસ્કેમિયા જોવા મળશે? યુ કેન સે ફૂલ થિકનેસ. ફૂલ થિકનેસ એટલે મ્યુરલ એટલે દિવાલ અને ટ્રાન્સ એટલે થ્રુ એન્ડ થ્રુ. એના માટે વર્ડ છે ટ્રાન્સમ્યુરલ ઇસ્કેમિયા. ટ્રાન્સમ્યુરલ ઇસ્કેમિયા. ટ્રાન્સમ્યુરલ ઇસ્કેમિયા એટલે થ્રુ એન્ડ થ્રુ ફૂલ થિકનેસ માયોકાર્ડિયલ ઇસ્કેમિયા, રાઈટ? હવે જો તમે નાઇટ્રેટ્સ આપો છો તો કેલ્શિયમ ચેનલ બ્લોકર આપો છો. કેલ્શિયમ ચેનલ બ્લોકર વિલ બી ધ ચોઇસ ઓફ ડ્રગ ઇન ધીસ કન્ડિશન, સ્પેસિફિકલી ઇન પ્રિન્સમેટલ અંજાઇના. કેમ? તો કોરોનરી આર્ટરીના સ્મૂથ મસલમાં બેઝિકલી શું થશે? તો ત્યાં કેલ્શિયમ ચેનલ બ્લોકર આપવાથી કેલ્શિયમ ચેનલ મિડિયેટેડ શું કહેવાય કેલ્શિયમ ઇન્ફ્લક્સ ડિક્રીઝ થશે, અને કેલ્શિયમ ઇન્ફ્લક્સ ડિક્રીઝ થશે તો સ્મૂથ મસલની કોન્ટ્રાક્ટિલિટી ડિક્રીઝ થશે, સ્મૂથ મસલ શું થશે? રિલેક્સ થશે. સ્મૂથ મસલ રિલેક્સ થશે તો આર્ટેરિયોલો યુ કેન સ્પાસ્ટિસિટી છે સવોટ સબસાઇડ થશે અને શું થશે? કોરોનરી આર્ટરી ડાયલેશન થશે. તો યુ કેન સે ફર્સ્ટ ચોઇસ ઓફ ડ્રગ ઇન પ્રિન્સમેટલ અંજાઇના ઇઝ calcium channel blocker. You can give nitrates, but first choice of drug is કારણ કે આમાં પ્રીલોડ ને by giving nitrates you will dominantly decrease preload and afterload, પણ અહીંયા એનો બહુ રોલ નથી, રાઈટ? હવે સી if you give patient beta blocker, હવે પેશન્ટને તમે બીટા બ્લોકર આપો છો, હવે શું છે ખબર છે કે એન્ડોજીનસ કેટાકોલામિન મીડિયેટેડ ઓલરેડી કોન્સન્ટ્રેશન કોનું વધારે છે? આલ્ફા 1 એડ્રેનાલિન બીટા 2 નું ઓછું છે. હવે શું છે કે ઇન્ટેન્સ વેઝોસ્પાસ્ટિસિટી થઈ છે બાય આલ્ફા 1 એડ્રેનર્જિક મીડિયેટેડ. હવે જે થોડા ઘણા બીટા 2 એડ્રેનર્જિક અથવા બીટા એડ્રેનર્જિક રિસેપ્ટર છે એના મીડિયેટેડ જે મસલ રિલેક્સ થઈ રહ્યા છે થોડા, એના તમે પાછા બીટા બ્લોકર આપીને બ્લોક કરી દો છો. તો જે થોડું ઘણું પરફ્યુઝન થતું હોય છે, ટ્રિકલિંગ થતું છે, બ્લડ એ બી સ્ટોપ થઈ જશે અને પ્રિન્સમેટલ અંજાઇના વિલ ફોલ ઇન્ટુ કેટેગરી ઓફ માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન. તમે જે કૂદકો નહીં મારતા પ્લીઝ, ફોર ધ સેક ઓફ એમ આઈ મેકિંગ સેન્સ ઓર નોટ? મજા આવે છે? કેટલી બધી ભૂલો દેખાતી છે. તમને બધા પ્રશ્ન થતા કેવી ના રૂલ આઉટ કરવું પ્રિન્સમેટલ અંજાઇનાને, રાઈટ? તો ઓકે, આપણે જોયું સ્ટેબલ અંજાઇનાની સબએન્ડોકાર્ડિયલ ઇસ્કેમિયા છે. યુ કેન યસ પ્રિન્સમેટલ અંજાઇનાની અંદર ટ્રાન્સમ્યુરલ ઇસ્કેમિયા છે. ડન છે. નાઉ લેટ્સ કમ ટુ ધ લાસ્ટ કેટેગરી ઓફ ઇસ્કેમિયા, ધેટ ઇઝ અનસ્ટેબલ અંજાઇના. અનસ્ટેબલ અંજાઇનાની વાત આપણે ઓલમોસ્ટ વી હેવ ડન, રાઈટ? તો ઓકે, this is piece of myocardium, right? And there is a coronary artery. અને આપણે વાત કરી હતી કે યસ અનસ્ટેબલ અંજાઇનાની અંદર યસ જરૂરી નથી કે યસ એથરોમેટસ પ્લાક કેવો હોય? બહુ જ મોટો હોય. એ નાનો બી હશે તો બી એટલો બધો ડેન્જર હશે, રાઈટ? તો સપોઝ હું માનું છું, ઓકે રેડ કલરનો લઉં છું અહીંયા. સપોઝ પેશન્ટને માનો કે 40 to 50% બ્લોકેજ હતું, રાઈટ? 50% ઓપન લ્યુમેન હતું, દેટ વોઝ ફાઇન ટુ સપ્લાય ધ યુ કેન સે હાર્ટ. હવે શું થાય છે? ડ્યુ ટુ હિમોડાયનેમિક સ્ટ્રેસ સડન ઇવેન્ટ થાય છે. કઈ ઇવેન્ટ થાય છે? દેર મે બી એ ઇરોઝન, અલ્સરેશન, ફિશરિંગ, or you can say rupture, or you can say intraplaque, hemorrhage, neovascular material શું થઈ જાય? Otherwise you can say yes fat embolism થાય તો thromboembolism થાય, the platelet aggregate છે એ disrupt થઈ આગળ કોરોનરી આર્ટરીને બ્લોક કરશે અને અલ્ટિમેટલી શું થશે? આ જે ઓપન લ્યુમેન છે તરત જ 1 મિનિટની અંદર બેઝિકલી યસ પ્લાક ડિસ્ટ્રપ્શન થવાના કારણે there will be a formation of what? Platelet plug, right? પેશન્ટના નસીબ અહીંયા પ્લગ ક્યાં સુધી મોટો બને છે એમાં. ઇઝ ઇટ મેકિંગ સેન્સ ઓર નોટ? હલો, માનો કે પેશન્ટ લકી છે ને એને માનો કે 90% એટલું થયું અથવા 80% થયું તો 20 there will be precipitation of what? Ischemia, right? પણ કમ્પેર ટુ ધીસ કેટેગરી આ જે કન્ડિશન છે મોર સિવિયર છે કે આ મોર સિવિયર છે? ધીસ ઇઝ ધ મોર સિવિયર. ઇટ મે કિલ ધ પેશન્ટ. ઓકે, હું તમને સ્ટેટમેન્ટ આપું છું નવું. આ પેશન્ટ છે સબએન્ડો યુ કેન સે સોરી અનસ્ટેબલ અંજાઇના. અનસ્ટેબલ અંજાઇના ઇઝ યુ કેન સે પ્રી માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન કન્ડિશન. આ જ કન્ડિશન છે એ ઇસ્કેમિયા છે જો એ
20 મિનિટ કે ત્યાં સુધી 20 to 30 મિનિટ સુધી જો સબસાઇડ નહીં થાય તો આ અનસ્ટેબલ અંજાના છે કઈ કેટેગરીમાં જશે? કારણ કે આ કન્ડિશનમાં તો તમે કેવું છે કે તમે રેસ્ટ લો છો અથવા યસ એમાં મેકિંગ છે રેસ્ટ લો છો તો યુ કેન સે નાઇટ્રેટ્સ કે કેલ્શિયમ ચેનલ બ્લોકર લો છો, કાર્ડિયાક વર્ક ડિક્રીઝ કરો છો તો તમારું પેઇન કેવું છે તે સબસાઇડ થઈ જશે. અહીંયા માનો કે સિગ્નિફિકન્ટ અહીંયા પ્લેટલેટ એગ્રીગેટ પ્લેટલેટ પ્લગ બની ગયો, તમે રેસ્ટ કરશો કોઈ ફરક પડવાનો છે? નહીં પડે, રાઈટ? એમાં મેકિંગ સેન્સ ઓર નોટ? તો અહીંયા બાય ટેકિંગ રેસ્ટ ઇટ વિલ નોટ સી ધીસ ઇઝ અ ડિફરન્શિયલ ડાયગ્નોસિસ ઇન બિટવીન સ્ટેબલ એન્જાઇના એન્ડ અનસ્ટેબલ એન્જાઇના, રાઈટ? and the pain and severity કેવી હશે? severe હશે compared to previous one, and this is predictable fashion ની અંદર આનો અટેક હશે. it will be unpredictable, right? crescendo fashion ની અંદર previous આ જે અટેક હશે repeated attack તો patient ને automatically એનો આઈડિયા આવે કે ભાઈ મને I am having developing stable angina, પણ આની અંદર પેશન્ટ રેસ્ટિંગ કન્ડિશનમાં તો સૂતો હશે એકદમ ઓકે છે તેમ છતાં બી ગમે ત્યારે પ્લાક ડિસ્ટર્બ થઈ અને એક્યુટ ઇવેન્ટ થશે, રાઈટ? ઓકે, તો સી આની ડિપેન્ડ કે આમાં કેટલા ડિગ્રી સુધી એનું લ્યુમન ઓબ્સ્ટ્રક્ટ થાય છે. તો સેમી ઓબ્સ્ટ્રક્ટેડ થશે તો બેઝિકલી શું થશે? આઉટર ને મિડલ માયોકાર્ડિયમ ને બ્લડ સપ્લાય તો થોડું ઘણું મળશે, પણ બેઝિકલી શું થશે? ઇનરમોસ્ટ માયોકાર્ડિયમ વિલ બી ઇસ્કેમિક, અને એના કારણે કયો ઇસ્કેમિયા પ્રેસિપિટેટ થશે? સબ એન્ડોકાર્ડિયલ માયોકાર્ડિયલ ઇસ્કેમિયા. ઓકે, સબ એન્ડોકાર્ડિયલ ઇસ્કેમિયા. પેશન્ટ ખરેખર અનફોર્ચ્યુનેટ છે અને પ્લેટલેટ એગ્રીગેશન ત્યાં સુધી થાય છે બેઝિકલી કે એની કમ્પ્લીટ અને ઇવન કોગ્યુલેશન થઈને માનો કે ફાઇબ્રસ કેપ બી બને છે અને કોરોનરી આર્ટરી ટોટલી અક્લુડ. શું થશે? there will be full thickness ischemia, right? અને આ ફેશન ની અંદર કયો ઇસ્કેમિયા પ્રેસિપિટેટ થશે? ટ્રાન્સમ્યુરલ ઇસ્કેમિયા. એમાં મેકિંગ સેન્સ ઓર નોટ? રાઈટ? આ ઇસ્કેમિયા સબસાઇડ થશે, આ ઇસ્કેમિયા સબસાઇડ નહીં થાય અને ઇટ વિલ વર્સન બાય ટાઈમ, રાઈટ? આની અંદર બેઝિકલી યસ શું થશે કે પેશન્ટ રેસ્ટ કરશે તો શું થશે? પેઇન સબસાઇડ થઈ જશે અને ઇસ્કેમિયા સબસાઇડ થશે તો નેક્રોટિક પ્રોડક્ટ બાય માયોકાર્ડિયમ વિલ નોટ રિલીઝ. that is troponin I and troponin C that we will discuss in next lecture. but અહીંયા complete occlude થવાના કારણે after 20 minutes you can say initial 2 to 3 hours necrotic product by the myocardium will be released into general circulation. that is અને yes after you can say necrosis થવાના પછી 2 થી 3 કલાક પછી તમને troponin I કે troponin C નું concentration કેવું તમને જોવા મળી શકે? high, and that is the you can say diagnostic criteria of the that is the diagnostic criteria for the myocardial infarction. Am I making sense or not? So which is more danger, stable angina or unstable angina? Unstable angina. Unstable angina is myocardial infarction prove until otherwise, and it should be treated as a myocardial infarction, not like stable angina. You will not just give you can say nitrates or calcium channel blocker. You will load antiplatelet and antithrombotic. This time you will load, not every time. Making sense or not? And that is not your fault because we are given like that. But if we give, there is no problem. So why not? Okay. આપણે એવું છે કે આપીએ તો સારું, ના આપીએ તો વળી હા એટલે આપી દેવું સારું. got it. હા, બીટા બ્લોકરમાં ધ્યાન રાખવું પડે. બીજું બધું આપી દેવાનું જેટલું પડ્યું હોય ડ્રોવરમાં જશે તો આપણે. Okay, any question? So we have discussed about stable angina, Prinzmetal angina and unstable angina, right? આમની ECG પેટર્ન છે આપણે જોઈશું, પણ એ પહેલા આપણે કરંટ ઓફ ઇન્જરી શીખવાની રહેશે, એ પછી જોઈશું. નેક્સ્ટ લેક્ચરમાં આપણે વાત કરીશું માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શનની, સડન કાર્ડિયાક ડેથ, and then I think we will discuss about current of injury, right? અહીંયા સુધી કોઈને કોઈ પ્રશ્ન છે? Hope you people enjoyed. Okay, thank you. Class dismissed. So hope you enjoy the video, and if you have enjoyed the video, kindly like the video and share and subscribe, and don't forget to click on the icon button to get our new medical concept related video. Thank you.